हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण अमृता माता जी। हरे कृष्ण अमृत प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। ओके, चलो लाइव ऑन થઈ ગયું છે। મંગલાચરણથી શરૂઆત કરીએ। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवानं च। श्रीरूपं साग्रजातं साग्ररघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी विश्वभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे हरे कृष्णा कृष्ण प्रभु। अन्नत प्रणाम माता जी। हरे कृष्णा पूर्वी माता जी। हरे कृष्णा अर्चना माता जी। हरे कृष्ण प्रभु जी। શનિ રવિવાર આવી રહ્યો છે લાગે છે। દેખાય છે અહીંયા આપણે હાજરી। ઓકે, ઠંડી બી સારી પડી રહી છે લાગે છે। તો ગઈકાલે આપણે 7મો અધ્યાય કમ્પ્લીટ કર્યો, જ્ઞાન વિજ્ઞાન યોગ। ભગવાન એમાં આપણને બહુ સરસ આપણને જ્ઞાન આપ્યું। સૌથી પહેલા અર્જુનને કહે છે કે સાંભળ, કેવી રીતે હું તને પૂર્ણ જ્ઞાન આપીશ, એટલે કે દિવ્ય અને આધ્યાત્મિક બંને જ્ઞાન આપીશ, અને ઇન્દ્રિય ગમ્ય પણ જ્ઞાન હશે। એ જાણીને પછી તારે કંઈ જાણવાની જરૂર નથી। પછી ભગવાન આપણને પોતાની શક્તિઓ વિશે બતાવે છે, પરાશક્તિ અપરાશક્તિ। ભગવાન કહે છે બધી ચીજોનું જે સર્જન છે આ બે શક્તિઓમાં જ રહેલું છે। પછી ભગવાન બધાથી સર્વોપરી સર્વોચ્ચ છે એ બતાવે છે કે બધું જે ભગવાન મોતીની માળાના એક્ઝામ્પલ દ્વારા બતાવે છે કે કેવી રીતે ભગવાનના આધારે રહેલું છે। હરે કૃષ્ણ માનસી માતાજી, આપ જોડાઈ ગયા છે તો ચાલો પોસ્ટ બનાવી દઈએ આપણે। ઓકે માનસી માતાજી, આપને પોસ્ટ બનાવી દીધા છે। ત્યાર પછી ભગવાન કઈ કઈ કેવી રીતે બધામાં રહેલા છે એ આપણને બતાવે છે। કણ કણમાં ભગવાનનો કેવી રીતે વાસ રહેલો છે, ધરતીની સુગંધ છે, પાણીનો સ્વાદ છે। આવી રીતે ભગવાન બધામાં આપણી મોજૂદગી બતાવે છે। જે કાંઈ પણ આપણામાં સામર્થ્ય છે એ પણ બધું ભગવાન દ્વારા જ આપણને પ્રાપ્ત થયેલું છે। પછી ભગવાન આપણને બતાવે છે કે કેવા 4 પ્રકારના દુષ્ટ લોકો છે જે ભગવાનની શરણાગતિ નથી લેતા। સાથે પછી આપણને બતાવે છે કે કેવા 4 પ્રકારના લોકો ભગવાનની શરણાગતિ લે છે। અને આમાં પણ સર્વોચ્ચ કોણ છે, એટલે કે ભગવાનને પણ પ્રિય છે અને ભક્તને પણ પ્રિય હોય છે। કોણ? તો કે પૂર્ણ જ્ઞાની જે છે અને જે ભગવાનની તલ્લીન ભક્તિમાં તલ્લીન થયેલો હોય છે એ ભગવાનને પ્રિય છે અને એને પણ ભગવાન પ્રિય હોય છે। અને આવા ભક્તો માટે ભગવાન કહે છે કે ભાઈ મારા આત્મા છે, એટલે કે પરમાત્માની આત્મા કોણ છે? તો કે ભાઈ આવા શુદ્ધ ભક્તો। પછી ભગવાન આપણને થોડો દેવી દેવતાઓ વિશેનું જ્ઞાન આપે છે કે શું કામે માણસો દેવી દેવતાઓને શરણે જાય છે, દેવી દેવતાને શરણે જાય છે તો કેવી રીતે એની શ્રદ્ધા પણ ભગવાન એને ટકાવી રાખવામાં મદદ કરે છે। પછી એ લોકોને દેવી દેવતાઓને જે પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ લોકોને શું પરિણામ મળે છે, એ લોકો કોના ધામમાં જાય છે એ બતાવે છે। ભગવાન કહે છે મારા જે ભક્તો હોય છે મારા ધામમાં આવે છે, પણ જે દેવી દેવતાના ભક્તો હોય છે દેવી દેવતાના ધામમાં જાય છે। એના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે એ લોકોને અલ્પ જ્ઞાન હોય છે અથવા અધૂરું જ્ઞાન હોય છે, અને એનાથી મળતા જે ફળો છે એ પણ સીમિત છે અને આપણે અસ્થાયી છે।
પછી ભગવાન આપણને થોડું ઘણું નિરાકાર વિશે બતાવે છે કે જે નિરાકાર લોકો અથવા નિર્વિશેષવાદી લોકો ભગવાનને નિરાકાર સમજીને બેઠા છે તેના સંદર્ભમાં પણ ભગવાન આપણને જ્ઞાન આપે છે કે એ પણ અલ્પ જ્ઞાન છે અથવા તો ભગવાન એને મૂર્ખ તરીકે વર્ણવે છે. પછી ભગવાન આપણને છેલ્લા 2 શ્લોકમાં જે બતાવે છે આપણે એના ઉપરથી આપણો જે 8મો અધ્યાય છે આજનો અક્ષર બ્રહ્મ યોગ અથવા તો ભગવત પ્રાપ્તિ યોગ એ આપણે શરૂ થાય છે. તો આ અધ્યાય આપણે 6 વિભાગમાં વિભાજિત કરેલો છે. એમાંથી 3 વિભાગ આજે આપણે લેશું, એટલે કે 1 થી 13 શ્લોક આજે આપણે લેશું અને 14 થી 28 બાકીના 15 શ્લોક છે આપણે આવતીકાલે લેશું. તો આ અધ્યાય જે છે આપણે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. પહેલા અને બીજા પ્રશ્નમાં આ શ્લોકમાં અર્જુન 8 પ્રશ્ન પૂછે છે. તો આપણે જોઈએ અર્જુનના કયા પ્રશ્ન છે. તો પહેલા શ્લોકમાં ભગવાનને પૂછે છે કે અર્જુને પૂછ્યા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન, આત્મા શું છે? ત્રીજો પ્રશ્ન, સકામ કર્મ શું છે? ચોથો પ્રશ્ન, ભૌતિક જગત શું છે? અને 5મો પ્રશ્ન, દેવતાઓ શું છે? એટલે કે એક શ્લોકના પેટા પ્રશ્ન તરીકે એમાં 5 પ્રશ્ન ભગવાનને પૂછે છે. અર્જુન હજી અહીંયા રૂકતો નથી, હજી આગળ પૂછે છે, કૃપા કરી આ બધું મને સમજાવો. અને બીજા શ્લોકમાં હજી આગળ પૂછે છે કે હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? છઠ્ઠો પ્રશ્ન. 7મો પ્રશ્ન, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? અને છેલ્લો પ્રશ્ન જે છે આપણે કહી શકીએ કે આપણા માટે બહુ જ મહત્વનો છે અને એના ઉપર જ આપણે કહી શકીએ કે આ આખો અધ્યાય છે આપણે આધારિત છે. કયો પ્રશ્ન તો કે વળી ભક્તિમાં પરોવાયેલો મનુષ્ય અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે છે? તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે ગઈકાલનો અધ્યાય જે 7મો અધ્યાય આપણે કવર કર્યો એમાં છેલ્લા 2 શ્લોક હતા 29 અને 30. એ 2 શ્લોકમાંથી અર્જુનના બધા શબ્દો છે ને પિકઅપ કરે છે તમારે, અને પિકઅપ કરીને પછી ભગવાનને પ્રશ્ન પૂછે છે. તો આપણે જોઈએ કનેક્ટિંગ લિંક તરીકે 7મા અધ્યાયમાં જે બધું આવ્યું. 29મા શ્લોકમાં આપણે 3 શબ્દો અર્જુન પિકઅપ કરે છે, બ્રહ્મ, પછી અધ્યાત્મ અને કર્મ. એવી રીતે પ્રશ્ન પૂછે છે. 30મા શ્લોકમાં બીજા આપણે શબ્દો પિકઅપ કરે છે, સાધિભૂતાદિ દૈવમ, એટલે કે આમાં 2 શબ્દો સાથે જોડાયેલા છે, એટલે કે અધિભૂતા અને અધિદૈવમ. તો એ પણ અર્જુન પ્રશ્ન પૂછે છે. અને સાધિ યજ્ઞમ, એટલે કે અધિયજ્ઞ, એટલે કે યજ્ઞ શું છે? અને પછી પ્રયાણ કાલે, એટલે કે મરતી વખતે કે કેવી રીતે આપણે સ્મરણ કરી શકીએ અથવા તો કેવી રીતે આપણે યાદ કરી શકીએ. આ બધા શબ્દો જે છે, શ્લોકના શબ્દો જે છે, અર્જુન પિકઅપ કરીને પછી ભગવાનને આવી રીતે 8 પ્રશ્ન પૂછે છે. હવે આપણે જોઈએ ભગવાન એનો જવાબ આપતા શું કહે છે. ભગવાન બધા સવાલોનો જવાબ આપે છે. એ બધા જ જવાબ છે ને આપણે આજે કવર કરી લેશું ઓલમોસ્ટ. એટલે કે 1 થી 13મા શ્લોકમાં તો ભગવાને જે મેઇન બધા જ 8 પ્રશ્નોના જવાબ આપવાના હતા બતાવી દે છે. પણ ભગવાન આપણને આ અધ્યાયમાં વિશેષ રૂપી જ્ઞાન એ આપે છે કે ભાઈ જે 8મો પ્રશ્ન હતો ને એના સંદર્ભમાં ભગવાન આપણને ડિટેલમાં બતાવે છે કે કેવી રીતે મનુષ્ય જે છે જે ભક્તિમાં પરોવાયેલા હોય તો એ કેવી રીતે ભગવાનને છેલ્લા શ્વાસે અથવા તો છેલ્લા સમય અથવા પોતે જ્યારે પોતાનો અંત સમય નજીક આવેલો જાણી લીધો હોય થોડું ઘણું, અથવા તો એવો આભાસ થાય તમારે, તો કેવી રીતે ભગવાનને યાદ કરી શકે છે અથવા તો ભગવાનનું સ્મરણ કરી શકે છે. એના ઉપર આપણે કહી શકીએ કે આખો અધ્યાય આપણે આધારિત છે. અને આ કરવા માટે પણ આપણે આજીવન શું કરવું પડે છે એ પણ ભગવાન આપણને બતાવે છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન જવાબ આપતા પહેલા કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. આપણે જોયું કે ભાઈ બ્રહ્મના ઘણી બધી જગ્યાએ અલગ અલગ સંદર્ભમાં એના અલગ અલગ આપણે મિનિંગ થઈ શકે છે. તો આપણી અંદર રહેલો જે આત્મા જે છે તમારે એ અવિનાશી છે. અને એ દિવ્ય શું કામે છે? દિવ્ય તો કે ભાઈ ભગવાનનો અંશ તરીકે છે. ભગવાનનો અંશ તરીકે કેવી રીતે? કે ભાઈ ભગવાનમાંથી, પરમાત્માથી જે એક અંશ રૂપે જે આત્મા જે છે એ એનું નિરૂપણ થાય છે. જે ભગવાન આપણને ગઈકાલે 7મા અધ્યાયમાં ભગવાનની ચડિયાતી શક્તિ અથવા તો તટસ્થ શક્તિ અથવા તો પરાશક્તિ આપણે જાણ્યા તમારી. અને એ ભગવાન એને અત્યારે બ્રહ્મ તરીકે વર્ણવે છે. અને બ્રહ્મનું આપણે બીજો મિનિંગ એ પણ લઈ શકીએ કે જે કાંઈ પણ દિવ્ય અને આધ્યાત્મિક છે એ બધાને પણ આપણે બ્રહ્મ કહી શકીએ. અથવા તો બીજી સેન્સમાં જો સમજવું હોય આપણે તો કે ભૌતિક નથી એ બધું ચીજ બ્રહ્મ છે આપણે. હરે કૃષ્ણ સારિકા માતાજી, હરે કૃષ્ણ દિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દિગ્નેશ પ્રભુજી વચ્ચે આપ 1-2 દિવસ નહોતા, કદાચ મિસ કર્યા હતા આપને. હા પ્રભુજી, 2 દિવસ પહેલા 2 દિવસ મિસ થયા હતા. ઓકે. અને એ અવિનાશી છે કે ભાઈ એનો ક્યારેય નાશ નથી. જેમ ભગવાને આપણને બીજા અધ્યાયમાં
આત્માના જે લક્ષણો બતાવ્યા હતા એના સંદર્ભમાં પણ આપણને બતાવ્યું કે ભાઈ અજન્મા છે, કોઈ શસ્ત્ર એને કાપી શકતું નથી. Excuse me. Excuse me. Sorry. કે ભાઈ કોઈ શસ્ત્ર એને કાપી શકતું નથી, પાણી ભીંજવી શકતું નથી, પવન સૂકવી શકતો નથી, અને આ રીતે એ અવિનાશી રહેલું છે. જે થોડી ગડબડ લાગે છે. ઓકે, સોરી, આજે થોડીક એકચ્યુઅલી અહીંયા ઠંડી આજે બહુ જ છે. -42 હતી સવારે, તો આજે અત્યારે લગભગ -35 જેવી છે. ઓકે, તો હવે આપણે આગળ જોઈએ તો ભગવાન આપણને સૌથી પહેલા બ્રહ્મની પરિભાષા આપે છે. એના સંદર્ભમાં આપણને બતાવે છે કે ભાઈ આ જે દિવ્ય જીવ છે એ અવિનાશી છે અને ભગવાનના અંશ તરીકે રહેલો છે. અને પછી ભગવાન આપણને કહે છે અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. તો આપણે જે આત્મા જે છે એ ભગવાનના અંશ તરીકે ભગવાનનો દાસ છે તમારે. અને એનો મેઇન જે સ્વભાવ છે એ શું છે તો કે ભાઈ ભગવાનની સેવા કરવી. દાસનો પ્રથમ ધર્મ શું હોય, પ્રથમ એની આવશ્યકતા શું હોય તો કે ભાઈ એના સ્વામીની એને સેવા કરવાની. તો આપણા બધાના સ્વામી કોણ છે તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આપણે એમના સંતાન છીએ, આપણે એમના દાસ છીએ. અને એ દાસ તરીકે આપણી પહેલી ફરજ બની જાય છે કે ભાઈ ભગવાનની આપણે સેવા કરવાની. એટલે કે ભાઈ એનો સ્વભાવ જે કે ને કે બેઝિક નેચર જે છે એ અધ્યાત્મ, એટલે કે ભાઈ Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna. Hare Krishna. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. કે સોરી, થોડા આજે તબિયત જે ગડબડ જેવું લાગે છે એટલા માટે. તો આવી રીતે ભગવાન બે પ્રશ્નોના જવાબ આપે છે. જો પહેલો પ્રશ્ન હતો કે ભાઈ બ્રહ્મ શું છે અથવા તો આત્મા શું છે. હવે ભગવાન આપણને આગળ બતાવે છે કે જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહે છે. તો અર્જુનનો જે બીજો પ્રશ્ન હતો કે ભાઈ કર્મ શું છે, તેના સંદર્ભમાં ભગવાન આપણને બતાવે છે કે ભાઈ
જે આપણે જીવ એટલે કે ભાઈ જ્યારે એનું આત્માનું નિરૂપણ થાય છે અથવા તો એનું શરીરનો પછી ત્યાર પછી વિકાસ થવા માંડે છે. આપણે જાણીએ છીએ કે ભાઈ આપણું શરીર જે છે નાનપણ કે શિશુ હોય, શિશુમાંથી પછી બાલ્યાવસ્થા, બાલ્યમાંથી કુમારવસ્થા, કુમારવસ્થામાંથી યૌવનવસ્થા, યૌવનવસ્થામાંથી પછી યુવાન, જુવાન અને પછી ઘડપણ, આ બધી પ્રક્રિયામાંથી પસાર થાય છે. પણ એની અંદર રહેલો આત્મા જે છે એનો એ જ રહે છે, એમાં કોઈ જાતનું કોઈ પરિવર્તન થતું નથી. અને આ શરીરમાં જે પરિવર્તન આપણને થાય છે એ પણ આપણે કહી શકીએ કે ભાઈ આત્માના કારણે જ થાય છે. કારણ કે આત્મા ન હોય તો શરીરમાં કોઈ જાતનું કોઈ પરિવર્તન થાય નહીં. તો એવી રીતે આપણા ભૌતિક શરીરનો જે વિકાસ થવાની પ્રક્રિયા છે એ પણ આપણા આત્માને લીધે થાય છે. અને એ જેમ જેમ આપણે આગળ આપણી શરીર વધવાની પ્રક્રિયામાં આપણે આગળ વધીએ છીએ અને ડેફિનેટલી ત્રિગુણી માયાનો પણ આપણા ઉપર પ્રભાવ તો રહેલો જ હોય છે. તો એ ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ પછી આપણે અલગ અલગ પ્રમાણે આપણો સ્વભાવ કેળવીએ છીએ, ગુણો કેળવીએ છીએ, સંસ્કાર કેળવીએ છીએ, અલગ અલગ વિચારધારણા આપણે કેળવીએ છીએ, અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ અને આ બધા પ્રક્રિયાના પ્રમાણે આપણે અલગ અલગ કાર્યોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. જેને આપણે કહીએ છીએ કે ભાઈ આપણે એકચ્યુઅલી આપણી બાહ્ય ઇન્દ્રિયો દ્વારા અથવા તો કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણે એ કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે. પણ જેમ ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં બતાવ્યું કે આ બધા કર્મની પાછળનું કારણ કોણ છે, તો કે ભાઈ ત્રિગુણી માયા રહેલી છે. એટલે કે શરીરના વિકાસ થતા આપણે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. તો એ અલગ અલગ કાર્યો શું આપણે પોતે નથી કરતા, પણ જે પ્રમાણે આપણી એની પાછળનો જે ત્રિગુણી માયાનો જે પ્રભાવ હોય છે આપણી ઉપર, એ આપણને કાર્ય કરવામાં પ્રવૃત્ત કરે છે તમારે, અથવા તો એવી રીતે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ તમારે. તો એના સંદર્ભમાં ભગવાન આપણને બે બતાવે છે કે ભાઈ સંકળાયેલા કે પ્રક્રિયાની સાથે, વિકાસ થવાની પ્રક્રિયાની સાથે સંકળાયેલા કાર્યો. તો કોની સાથે આ સંકળાયેલા હોય છે? ત્રિગુણી માયાની સાથે સંકળાયેલા હોય છે. શરીર તો વિકાસ પામે છે, બરાબર છે. શરીર વિકાસ પામે છે તો એ એમને પણ તો વિકાસ પામી શકે, પણ એ એમને વિકાસ નથી પામતો, પણ ત્રિગુણી માયાનો પણ એના ઉપર પ્રભાવ રહેલો હોય છે. એટલે કે એની સાથે ત્રિગુણી માયાની સાથે સંકળાયેલા હોવાને કારણે, એના પ્રભાવને કારણે આપણે અલગ અલગ કર્મમાં અથવા તો સકામ કર્મ કયો, નિષ્કામ કર્મ કયો, અકર્મ કયો, વિકર્મ કયો, આ બધા કર્મમાં આપણે પોતે પ્રવૃત્ત થઈએ છીએ. હવે પછી ભગવાન આગળ જવાબ આપતા બતાવે છે તો કે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત અથવા તો ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. તો આ જે ભૌતિક પ્રકૃતિ છે એ પણ એક અર્જુનનો પ્રશ્ન હતો કે આ પ્રકૃતિ શું છે. તેના સંદર્ભમાં એના ખાસિયતના રૂપમાં સૌથી પહેલા ભગવાન બતાવે છે કે આ પ્રકૃતિ જે છે કન્ટિન્યુઅસલી, નિરંતર અથવા તો નિત્ય પરિવર્તનશીલ છે. કંઈક ને કંઈક એમાં ચેન્જીસ આવતું જ હોય છે. એ ચેન્જીસ હોઈ શકે આપણને દેખાય, આપણે કાં તો એને અનુભવી શકીએ, કાં આપણને ક્યારેક ન દેખાય, અથવા તો ઘણીવાર આપણને ઘણા વખત પછી આપણને અનુભવી લાગે. આપણે માની લો કોઈ જગ્યાએ રહેતા હોઈએ અને માની લો આપણે 2, 5, 10 વર્ષ, 20 વર્ષ સુધી જગ્યાએ રહ્યા અને પછી આપણે જગ્યા છોડીને માની લો 10 વર્ષ પછી પાછા એ જગ્યાએ આવીએ ત્યારે આપણને કેટલા બધા પરિવર્તન લાગતા હોય. અને જ્યારે 20 વર્ષ સુધી આપણે રહ્યા હોઈએ ત્યારે આપણને ઘણીવાર બધા પરિવર્તન દેખાય પણ નહીં તમારે, આપણે એને અનુભવી ન શકીએ તમારે. તો એવી જ રીતે આ પરિવર્તનશીલ જે પ્રકૃતિ જે છે એમાં કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક ચેન્જીસ આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. એટલે કે પરિવર્તન થતા જ રહે છે. એટલા જ માટે કહેવાય છે ને, ચેન્જ ઇઝ કોન્સ્ટન્ટ તમારે. હવે પછી ભગવાન આપણને કહે છે કે આ ભૌતિક પ્રકૃતિ એટલે અધિભૂત ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. તો આ જે ભૌતિક પ્રકૃતિ જે ભગવાને સર્જિત કરેલી છે, જે ભગવાને બતાવ્યું ને, સૌથી પહેલા એની અપરાશક્તિ વિશે આપણને ગઈકાલના 7મા અધ્યાયમાં બતાવ્યું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ, અહંકાર આ ભગવાનની આપણે અપરાશક્તિ છે અથવા તો નિકુષ્ટ શક્તિ છે. તો આ પણ ભગવાનનું સર્જન થયેલું છે, ભગવાન દ્વારા જ આનું સર્જન થયેલું છે. આમાંથી કોઈ પણ ચીજ આપણે પોતે નવું સર્જન નથી કરી શકતા. આજે ભૂમિનો આપણે કહીએ કે ભાઈ 1 સ્ક્વેર ઇંચ ટુકડો પણ આપણે નવો સર્જન નથી કરી શકતા. આપણે કહીએ કે ભાઈ મેં તો મારું મકાન બનાવ્યું, મેં મારો બંગલો બનાવ્યો, મારી આટલી મોટી જમીન છે, આ બધું છે તમારે, તો એ પણ સર્જન શું આપણે કર્યું છે? આજે ઘર બનાવીએ, કારખાના મકાન બનાવીએ, એમાં પણ આપણે શું કરીએ છીએ? ભગવાનને જે બધા જે તત્વો છે એ તત્વોને જ આપણે ભેગા કરીએ છીએ, એને મિશ્રિત કરીએ છીએ અને એકમાંથી એવું કંઈક નવી ચીજનું આપણે સર્જન કરીએ છીએ. આજે આપણામાંથી કોઈ માટી, ઈંટા, બાલુ, સિમેન્ટ આ બધું લોઢું કોઈ બનાવવા નથી જવાનું. આ જ બધી ચીજને આપણે ભેગું કરીને એસેમ્બલિંગ કરીને જ આપણે ઘર બાંધીએ છીએ તમારે. એટલે કે આ ભગવાન જે ભૌતિક પ્રકૃતિનું જે આપણે કહીએ ને પ્રાગટ્ય જે છે એ પણ ભગવાન દ્વારા જ થયેલું છે.
પછી ભગવાન આપણને બતાવે છે કે બી જે અધિદેવ અર્જુનનો પ્રશ્ન હતો, એટલે કે અધિદેવમાં આપણે કે બી અધિક રૂપે દેવતા લોકો. તો આ દેવી દેવતાઓ કોણ છે એના સંદર્ભમાં જે અર્જુનનો પ્રશ્ન હતો તો ભગવાન કહે છે સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે. એટલે કે સૂર્યને આપણે સૌથી વધારે અધિષ્ઠાતા દેવ તરીકે આપણે ગણીએ છીએ. આપણા જેમ કે પંચદેવ આપણે પૂજીએ છીએ, તો પંચદેવમાં પણ આપણે સૂર્યનારાયણ આવે છે, ગણેશ ભગવાન આવે છે, પછી આપણે શક્તિના રૂપમાં આપણે માતાને પૂજીએ છીએ તમારે, પછી આપણે સૂર્યનારાયણને પૂજીએ છીએ, વિષ્ણુને પૂજીએ છીએ. એવી રીતે આપણા પંચદેવમાં પણ આપણા સૂર્ય ભગવાન રહેલા છે, અથવા તો સૂર્ય દેવ તરફ રહેલા છે. એટલા માટે ભગવાન કહે છે સૂર્ય તથા ચંદ્ર જેવા બધા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અથવા તો અધિદેવ કહેવાય છે. એટલે કે આ કોનામાં સમાવેશ થાય છે? બધા દેવી દેવતાઓનો, જે ભગવાને આપણને ગઈકાલે 7મા અધ્યાયમાં પણ બતાવ્યું ને કે એ લોકો પાસે જે શક્તિઓ છે, એ લોકો પાસે જે પાવર છે, એ બધું પણ ભગવાન દ્વારા જ એ લોકોને પ્રાપ્ત થયેલું છે. તો આ બધા દેવી દેવતાઓનો સમાવેશ પણ ભગવાનમાં થયેલો છે, અથવા તો એના સ્ત્રોત તરીકે પણ ભગવાન શ્રી કૃષ્ણ જ રહેલા છે. અને હવે પછી જે અર્જુનનો પ્રશ્ન હતો કે ભાઈ યજ્ઞ અને યજ્ઞના સ્વામી કોણ છે? તો કે પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત, આપણા બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. આપણે જાણીએ છીએ હું પરમેશ્વર કે ભગવાન શ્રી કૃષ્ણ અધિયજ્ઞ અથવા તો યજ્ઞનું સ્વામી કહેવાનું છું. તો આપણે જે કાંઈ પણ યજ્ઞ કરીએ છીએ, અથવા તો જે કાંઈ પણ કર્મમાં પ્રવૃત્ત થયેલા છે, અથવા તો જે કાંઈ પણ આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ, એ બધું પરમાત્મા રૂપે આપણા હૃદયમાં રહેલા ભગવાનને બધું ખબર છે. ભગવાનથી અજ્ઞાત કોઈ ચીજ નથી, ભગવાનથી અણદેખી કોઈ ચીજ નથી, અથવા તો ભગવાનને જણાવ્યા સિવાય બીજી કોઈ ચીજ નથી. ભગવાન બધું જાણે છે, ભગવાનને બધું ખબર છે, અને ભગવાન બધું જોવે છે તમારે. તો જેમ ભગવાને આપણને 5મા અધ્યાયના 29મા શ્લોકમાં બી બતાવ્યું હતું ને કે બધા યજ્ઞોનો ભોગતા હું છું. તેવી જ રીતે અહીંયા ભગવાન આપણને જ બતાવે છે કે ભાઈ યજ્ઞનો સ્વામી પણ હું છું અને ભોગતા પણ હું જ છું. હવે પછી જે અર્જુનનો એક છેલ્લો પ્રશ્ન હતો તમારે કે ભાઈ અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે, તેના સંદર્ભમાં ભગવાન કહે છે 5મા શ્લોકમાં, જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. ભગવાનની પ્રકૃતિ કેવી છે? તો કે ભાઈ ગુણાતીત પ્રકૃતિ છે. એટલે કે ભગવાનની એવી અવસ્થાને પોતે પ્રાપ્ત કરે છે. કેવી રીતે અને ક્યારે? તો કે ભાઈ મરતી વખતે પોતાનું શરીર તજતો હોય ત્યારે કેવળ અને કેવળ જોઈ ભગવાનનું આવી ચેતનાથી, શુદ્ધ ચેતનાથી ભગવાનને યાદ કરે છે, ભગવાનને સ્મરણ કરે છે, ભગવાનની અથવા તો ભક્તિમાં પરોવાયેલા હોય છે, તો ભગવાન કહે છે કે ભાઈ મને પ્રાપ્ત કરે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. એટલે કે ભગવાન આપણને ગેરંટી આપે છે, જો આવી શુદ્ધ ચેતના અથવા તો અનન્ય ભક્તિભાવથી આપણે ભગવાનનું સ્મરણ કરીએ અંતકાળે. કારણ કે અર્જુનનો જે પ્રશ્ન હતો એક જાતનો આપણે કહીએ ને કે આપણા જીવનમાં શોર્ટકટ છે. આખું જીવન આપણે કર્યું હોય, ન કર્યું હોય, આપણે જાણતા નથી કેટલું કર્યું, આપણા પૂર્વજન્મના બી કેટલા પાપ છે આપણને ખબર નથી. પણ આ જ્ઞાન જ્યારે આપણે પ્રાપ્ત કરી લઈએ અને પછી આવી શુદ્ધ ચેતનામાં આપણે આપણું આગળનું જીવન જીવીએ, અને એવી ચેતનામાં જ આપણે જો ભગવાનનું સ્મરણ કરતા કરતા આપણે આપણું શરીર તજીએ, તો ભગવાન ડેફિનેટલી કહે છે કે ભાઈ મને પ્રાપ્ત કરે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. તો હવે આ થાય ક્યારે તમારે, કેવી રીતે થાય? તો એના સંદર્ભમાં પણ ભગવાન આપણને બતાવે છે. તો 6ઠ્ઠા શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. આના સંદર્ભમાં આપણે તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે લેવલ 1 કમ્પ્લીટ કર્યું હોય છે ત્યારે આપણે અહીંયા ભરત રાજાની સ્ટોરી લઈએ છીએ. કારણ કે ભગવાને આપણને 5મા શ્લોકમાં કહી દીધું કે જો કેવળ અને કેવળ મારું સ્મરણ કરે તો લેશ માત્ર સંદેહ વગર મને પ્રાપ્ત કરી શકે છે. પણ બધા માટે તો ચીજ આ પોસિબલ હોતી નથી. તમારે બધા તો છેલ્લી ઘડીએ ભગવાનને યાદ કરી શકતા નથી, અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ મૃત્યુ એટલું પીડાદાયક હોય છે કે ભાઈ આવી રીતે બાય ડિફોલ્ટ રીતે અથવા તો અનાયાસે પણ ભગવાનને યાદ કરવું આપણા માટે ઘણીવાર પોસિબલ હોતું નથી. ઘણીવાર આપણને ઘડપણની એવી કોઈ બીમારી લાગી ગઈ હોય છે, ઘણીવાર આપણો શ્વાસ રંગાતો હોય છે, નથી બરાબર આપણે માળા કરી શકતા કે માળાને પકડી પણ શકતા નથી, બરાબર આપણા મોઢામાંથી અવાજ નીકળતો, શ્વાસ લેવામાં તકલીફ હોય છે. આવા કેટલાય નાના પ્રકારના આપણને પ્રોબ્લેમ હોઈ શકે તમારે. તો પછી ભગવાન આપણને કહે છે કે જો એવા ભાવોથી આપણે ભગવાનને યાદ ન કરી શક્યા હોઈએ, અથવા તો મરતી વખતે ભગવાનની બદલે જો કંઈ બીજું આપણે સ્મરણ કરીએ, તો એનું રિઝલ્ટ શું આવે છે?
ભગવાનને સ્મરણ કરીએ તો ભગવાને કીધું કે લેશ માત્ર સંદેહ વગર મને પ્રાપ્ત કરશે, પણ જો એ થતું નથી આપણાથી, તો જે પછી આપણા મનમાં જે બીજા બધા વિચારો આવતા હોય છે તેનું પરિણામ શું આવશે? તેના ભગવાનના સંદર્ભમાં આપણને બતાવે છે કે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પણ પ્રાપ્ત કરે છે. આના સંદર્ભમાં જેમ આપણે ભરત મહારાજની લેવલ 1 માં સ્ટોરી લીધેલી હતી, કોણ કહેશે આપણને થોડી સંક્ષિપ્તમાં લેવલ 1 માં જે આપણે ભરત રાજાની સ્ટોરી લઈએ છીએ, ક્યાં એમનો જીવ અટકેલો હતો, શેનું સ્મરણ કરતા હતા ત્યારે ભરત રાજા, અને ભરત રાજા હરે કોણ હતા અને કૃષ્ણ શું કામે પ્રભુજી. જે કીર્તિ ભરત માતાજી બોલો. રાજાનું હરણ હરે કૃષ્ણ પ્રભુજી. ભરત રાજાનું હરણમાં મન હતું. એ નાનપણથી હરણને મોટો કરે છે, હરણના બચ્ચાને, અને મરતી ઓકે, વખતે એમનું જ સ્મરણ થાય છે. થોડું હરે બેકગ્રાઉન્ડ બી કૃષ્ણ બતાવો. પ્રભુજી. ભરત રાજા કોણ હતા, શું કામે આવ્યા હતા, કોને છોડીને આવ્યા હતા, અને પછી કેવી ઘટના થાય છે કે જેથી કરીને એમનું હિરણમાં મન લાગી જાય છે, અને પછી મૃત્યુ સમય એ પછી એમને શેનું શરીર મોટા મળે છે. જે ભરત માતાજી રાજા બતાવો. એટલે જેના નામ પરથી ભારત દેશ પડ્યું છે, એ ભરત રાજા બહુ મોટા રાજા હોય છે. પણ એમનું આધ્યાત્મિકમાં મન લાગી જાય છે, તેથી પોતાના પરિવારને, પોતાની રાણીને, પુત્ર પરિવારને, ધન વૈભવ બધું જ છોડીને એ ભગવત પ્રાપ્તિ માટે એમાં લીન થાય છે. પરંતુ એક દિવસ પછી એમ શિકાર કરવા જાય છે, ત્યાં એક હરણને જુએ છે. તો નાનું બચ્ચું જુએ છે ને એને બચાવવા જાય છે. ત્યારથી એ પછી એને બચાવતા એનામાં મન લાગી જાય છે. પછી એને નાનેથી મોટું એ પોતે જ કરે છે. પછી છેલ્લે મરતી વખતે પણ એમ થાય છે કે હરણ શું કરે છે, હરણ ખાધું, હરણે પીધું, હરણ શું કર્યું, એમ મનમાં આખો દિવસ હરણનું જ ચિંતન રહેતું હોય છે. એટલે મરતી વખતે પણ એના મનમાં હરણ જ યાદ આવે છે. એટલે બીજી યોનિમાં એ હરણનો જીવ પ્રાપ્ત કરે છે. પરંતુ આધ્યાત્મિક એમનામાં ભક્તિ હોવાથી એમને તરત જ પછી બીજા ક્ષણે ભગવાન મુક્તિ આપી દે છે. કે એમનામાં એમનો પહેલો આગળનો જીવ તો આધ્યાત્મિક હતો ને. હરે કૃષ્ણ પ્રભુજી. બહુ સ્પષ્ટ કહેતા નથી ભાવતું. ઓકે, કઈ વાંધો નહીં માતાજી, એકદમ બધું બરાબર જ કીધું હતું. ખાલી તમે કીધું ને કે હરણને જોવે છે, તો એ હરણને એકચ્યુઅલી હરણ છે ને પોતાનું જાન બચાવવા માટે તમારે ભાગતું હોય છે. એની પાછળ એક હિંસક પ્રાણી પડેલું હોય છે જેનો શિકાર કરવા માંગતો હોય છે, અને એ આવી રીતે જે સામે નદીનું ઝરણું હતું, જે ગંડકી નદી હતી, એને ઓળંગવા માટે કુદાકો મારે છે સામે પાર જવા માટે. તો જ્યારે પડે છે ત્યારે કુદાકો મારે છે, ત્યારે ગર્ભસ્થ થતું હિરણ, તો એનું જે અંદર બચ્ચું હતું એ ઝરણામાં પડી જાય છે, પાણીમાં. અને આ બધી ઘટના જે છે ભરત મહારાજની સામે આકસ્મિક રીતે થાય છે, અથવા તો ઓન ધ સ્પોટ થાય છે. અને પછી બચ્ચાને જે છે ઝરણામાંથી પોતાના દેખરેખ હેઠળ લે છે, પોતાની કાળજી રાખે છે, નાનપણથી એને મોટું કરે છે. એટલે કે ઈ ભરત રાજા જે પોતાનો રાજપાટ, પોતાના પુત્ર પુત્રી બધું છોડીને, બધા ટાઈપનો વૈભવ છોડીને ત્યાં સાધના અને તપસ્યા માટે આવેલા હતા, પણ ત્યાં પણ એમને ત્રિગુણી માયાનો પ્રભાવ એમને અટકાવી શકતો નથી તમારે. અને એ પણ જ્યારે બધું છોડીને એટલા ત્યાગ અથવા તો એટલી વિરક્તિ કેળવેલી હતી, તેમ છતાં પણ એમને હિરણમાં એમની આસક્તિ લાગે છે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે ભાઈ, જો ભરત રાજા જેવા રાજાને એવી આસક્તિ લાગે તમારે, તો આપણા બધા માટે તો કેવી અવસ્થા હોય છે. આપણને તો બધાને કહે ને કે મૃત્યુ વખતે ભગવાન તો આપણે કહે ને કે બહુ છેટા રહી જાય છે તમારે. બાકી બધું કેટલું બધું આપણને યાદ આવતું હોય છે તમારે. મારે આ રહેવાનું બાકી રહી ગયું, મારે ઓલાને મળવાનું બાકી રહી ગયું, મારી વિલમાં મારે આમ ચેન્જ કરવું છે, મારા ડોક્ટરોને બોલાવો, મારા સીએને બોલાવો, મારા વકીલોને બોલાવો, મારી વહુને કહો કે ભાઈ મને આ ખાવાનું બનાવીને આપે તમારે, મારા ઓલા ઘરડાના છે, મારે આને આપવા છે, ઓલાને આપવા છે. એટલી બધા નાના રકમના આપણને વિચારો આવતા હોય છે તમારે. અને આ બધા વિચારો આપણને શેના કારણે આવતા હોય છે? કારણ કે આપણો હજી સ્વામિત્વ ભાવ નથી છૂટ્યો, આપણો હજી ભોગવવાનો ભાવ નથી છૂટ્યો, અને આપણો હજી કરતાપણાનો પણ ભાવ છૂટ્યો નથી. આ બધા ભાવો જ આપણા મનમાંથી જ્યાં સુધી ન છૂટે, ત્યાં સુધી આપણે મારું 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 જ કરીને આપણે, અથવા તો આ રીતે મારે માણવું છે, આ રીતે મારે ભોગવવું છે, આ રીતે મારું આને આપવું છે, આ રીતે મારી સંપત્તિ છે, આ રીતે એની કાળજી રાખવાની છે, આવું જ બધું આપણા મનમાં વિચારો આવે છે તમારે. તો જે પ્રમાણે આપણે જોયું કે ભરત મહારાજની આપણે સ્ટોરી દ્વારા જાણ્યું કે ભાઈ મરતી વખતે આવા અનેક પ્રકારના એના હિરણમાં વિચારો રહી જાય છે તમારે, કે હિરણે ખાધું પીધું, એ મર્યો હશે કે નહીં, જીવતો હશે કે નહીં, ફરીથી કોઈક એનો શિકાર કર્યો હશે કે નહીં, ઘાયલ થયો હશે કે નહીં, પાછું કેમ ન આવ્યું, મોડું કેમ થઈ ગયું, આવા કેટલા નાના પ્રકારના વિચારો એને આવે છે એક હિરણ માટે.
તો આપણને પણ ઘણી વાર એમ હોય ને, મારા ગયા પછી શું થશે, આનું ખ્યાલ કોણ રાખશે, કેવી રીતે રહેશે, મેં આટલું બધું જમાવ્યું છે, આટલું બધું કરેલું છે, બધું કોણ કેવી રીતે સંભાળશે, આવા કેટલાય બધા આપણને લોકોને વિચાર આવતા હોય છે તમારે. તો એના સંદર્ભમાં જેમ ભગવાને કીધું ને કે ભાઈ તે એવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. હવે આવા બધા ભાવ પણ જો આપણે મરતી વખતે સુધી નહીં છોડી શકીએ, તો પછી જેમ ભગવાન અહીંયા આપણને સ્પષ્ટ રીતે બતાવે છે, તો એક રીતે કહીએ ને, ભગવાન આપણને આપણું ભવિષ્ય બતાવી દે છે. જ્યાં સુધી આપણે આ બધા મોહ માયા અને આકર્ષણમાંથી પોતાને આપણે નિવૃત્ત નહીં કરીએ, તમારે સાચી નિવૃત્તિ ઈ જ છે તમારે, કે બને ત્યાં સુધી આપણે બધા સંબંધોમાંથી, આપણા બધા આકર્ષણોમાંથી, આપણી બધી ભોગવવાની વૃત્તિથી, સ્વામિત્વની વૃત્તિથી આપણે નિવૃત્તિ લેવાની છે. એ નિવૃત્તિ જ આપણને મદદરૂપ થશે, એ જ નિવૃત્તિ આપણને આપણી આત્માનું કલ્યાણ કરશે તમારે. બાકી જો આપણે નોર્મલી જોબ અને ધંધામાંથી રિટાયરમેન્ટ લઈ લઈએ તમારે, પણ આ બધા ભાવોમાંથી જે આપણે રિટાયરમેન્ટ ન લીધું હોય, તો આપણને કોઈ કામમાં નથી આવવાનું. એના કરતાં તો બેટર છે કે ભાઈ આપણે જો નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે જે પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થયેલા હોય ને, એ કરતું રહેવાનું, અને સાથે સાથે આવી રીતે વિરક્તિ અને વૈરાગ્ય કેળવવાનું. કારણ કે આપણે ખાલી કહેવાતું રિટાયરમેન્ટ લઈએ તમારે કે ભાઈ હવે હું રિટાયર થઈ ગયો, હવે તમારે થોડું ઘણું લાઈફને એન્જોય કરવું છે, માણવું છે, આ બધું કરવું છે તમારે, એના માટે લાઈફ નથી આપણે. ક્યારે આવીને મૃત્યુ ઊભું રહેશે અને પછી આપણો જે લક્ષ્ય જે છે બાકી રહી જશે, અધૂરું રહી જશે, અથવા તો એમાં આપણે નિષ્ફળ જશું, તો પછી આપણને તો કે ને અફસોસ કરવાનો પણ સમય નહીં મળે. કારણ કે મરતી વખતે એ જ બધા ભાવો લઈને જો આપણે મૃત્યુ પામશું, તો ભગવાન તો તરત ને તરત આપણને એવી યોની આપી દેવાના છે. અને જેવી નવી યોની આપણને મળશે, આપણે તો પાછું આપણું પાસ્ટ બધું ભૂલી જવાના છે. આપણે બધા તો અત્યારે ભરત રાજા જેવા પુણ્યશાળી નથી, એટલી ઊંચી તો આપણી ભક્તિ પ્રાપ્ત નથી થઈ કે ભાઈ આપણને આપણા પૂર્વ જન્મના ભૂલ યાદ હોય, પાપ કર્મો યાદ હોય, જેમ મૃગ રાજાને યાદ હતા, ભરત રાજાને યાદ હતા. આપણે તો એટલા પુણ્યશાળી નથી. આપણે તો પછી જે નવી યોની આવી એમાં પાછું આપણે આપણું જીવન આગળ વિતાવવા માંડશું, તો પછી આપણને અફસોસ કરવાનો પણ તો સમય નહીં મળે. તમે વિચારો, તો આવી સ્થિતિમાં આપણે પોતાની જાતને સુખાવે મૂકીએ. તમારે બેટર છે કે ભાઈ એવો અફસોસ કરવાનો સમય જ ન આવે, કારણ કે આપણને ખબર જ નથી કે અફસોસ બી કરી શકશું કે નહીં કરી શકશું તમારે. તો આપણે શું કામ એવી વિરક્તિ અથવા વૈરાગ્ય ન કેળવીએ, અથવા તો આ બધું સ્વામિત્વ ભાવ, કર્તા ભાવ, ભોગતા ભાવ છોડીને સંપૂર્ણ રીતે આપણે નિવૃત્તિ લઈએ અને ભગવાનમાં આપણું મન લગાડીએ તમારે, અથવા તો એવા ભક્તિમાં આપણે પ્રવૃત્ત થઈએ. તો ભગવાને ગેરંટી આપેલી છે કે ભાઈ જો એવા ભાવથી જ્યારે મને છેલ્લી ઘડીએ પણ સ્મરણ કરશે, તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરશે, એમાં લેશ માત્ર શંકા નથી. તો આજ મેઇન કહીને કહીએ આપણે કે ભાઈ આ ભગવાન આપણને આ અધ્યાયમાં એક બોધપાઠ આપવા માંગે છે કે ભાઈ આપણે પોતાનો જીવ કેવી રીતે છોડવો તમારે, અથવા તો આપણે એને કહી શકીએ કે ભાઈ આ હાઉ ટુ ડાય તમારે, કેવી રીતે આપણે મૃત્યુને આપણે સામે ચાલીને બાદ ભીડવાની છે, અથવા તો મૃત્યુને આપણે સ્વીકારવાનું છે, મૃત્યુને આપણે આવકારવાનું છે તમારે. મૃત્યુને આપણે બધા છે ને આપણે જાણતા હોઈએ છીએ કે ભાઈ આજે નહીં તો કાલે આવવાનું તો છે જ. આપણે લેવલ 1માં જ્યારે ઓલી પણ સ્ટોરી લઈએ છીએ ને યુધિષ્ઠિર મહારાજની, કે ભાઈ યક્ષ પૂછે છે કે ભાઈ સૌથી વધી માણસની મોટી ભૂલ કઈ છે તમારે, અથવા તો મૂર્ખતા કઈ છે, અથવા તો સૌથી વધારે અચરજ પમાડનારી ચીજ કઈ છે આ વિશ્વમાં. તો ત્યારે યુધિષ્ઠિર મહારાજ કહે છે ને કે ભાઈ માણસ પોતાની જાતને મૃત્યુહીન માને છે તમારે. એટલે કે ઈ ક્ષણમાં મૃત્યુ પામવા માટે કોઈ દી માણસ રેડી હોતો જ નથી. એટલે કે આપણે ત્યારે પણ કહીએ છીએ ને કે ભાઈ માણસ બે પ્રશ્નોના જવાબ હંમેશા નામાં જ આપે આપણને નોર્મલી. આજે તમે એને કહો કે ભાઈ તારે તો બહુ લાંબુ જીવવાનું છે, 100 વર્ષ જીવવાનો છું, તરત એ કહેશે અરે ના ના ભાઈ એટલું બધું મારે નથી જીવવું, ભગવાન જલ્દી ટાઈમે બોલાવી લે તો સારું તમારે. હવે ટાઈમ તો પોતાને ખબર નથી તમારે, અને પછી આપણે કહીએ કે અચ્છા ઠીક છે ભાઈ તારો ટાઈમ આવી ગયો છે, ચાલ આ ક્ષણીએ તારે હવે મૃત્યુ પામવાનું છે, તો શું અરે ના ના ભાઈ હજી મારે ઘણા કામ બાકી છે. એટલે કે ઓલામાં બી ના અને આમાં બી ના, બંનેમાં ના જ હોય છે તમારે. એટલે કે એ સેન્સમાં યુધિષ્ઠિર મહારાજ કહે છે ને કે માણસ પોતાની જાતને મૃત્યુહીન માને છે. પછી મરવું છે, લાંબુ જીવીને મરવું છે, તો કે ના, એમાં બી ના. એટલે કે ત્યારે મૃત્યુહીન પોતે માનતો નથી તમારે, અને ઇમિડિયેટ મરવું છે ત્યારે પણ પોતે માનવા રેડી હોતો નથી. તો ડેફિનેટલી આ બધી ચીજો જો આપણે સમજશું તમારે, તો જ આપણને ખબર પડશે કે કેવી રીતે આપણે મૃત્યુ સમયે આપણું જીવન છોડવાનું છે, અથવા તો મૃત્યુની કેવી રીતે રાહ જોવાની છે આપણે. હવે પછી 7મા શ્લોકમાં ભગવાન આપણને બતાવે છે, આ જ આપણે ભરત રાજાની સ્ટોરી છે આખી, જે આપણે કીર્તિ માતાજીએ શોર્ટમાં આપણને વર્ણવી. તો હવે 7મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે આપણે કરવાનું શું. હવે એટલા માટે કહે છે
તેથી હે અર્જુન એટલે કે સો ધેરફોર હેન્સ તને ખબર પડી ગઈ ને કે જો મૃત્યુ સમયે તું મને યાદ કરીશ તો મને પ્રાપ્ત કરીશ, પણ જો મૃત્યુ સમયે મારા સિવાય તે બીજું જે કાંઈ પણ યાદ કર્યું હશે તો એ પણ તને 100% મળશે. તો હવે આપણી પાસે બે ચોઈસ આવી ગઈ તમારે. હવે આ બે ચોઈસમાંથી આપણે શું કરવાનું છે? માની લો આપણે બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો આપણે વિચારીએ કે ભાઈ પહેલી ચીજ મારે કરવી છે, મારે ભગવાનને યાદ કરવા છે અંતકાળ સુધી, અને ભગવાનના ધામમાં મારે પહોંચવું છે. તો હવે ભગવાને આપણને બતાવે છે આ 7મા શ્લોકમાં, તો એના માટે તારે શું કરવાનું? એટલે કે આપણે એક વિકલ્પ ચૂઝ કરી લીધો, બે વિકલ્પ હતા આપણી સામે, એમાંથી પહેલા વિકલ્પમાં આપણે કીધું કે ભાઈ આને તમે લોક કરી દો. તો હવે લોક કર્યા પહેલા પણ આપણે શું કરવું જોઈએ એ ભગવાન હવે આપણને બતાવે છે. એટલા માટે કે છે તેથી હે અર્જુન તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું જોઈએ. એટલે કે જો મરણ સમયે કેવળ અને કેવળ જો ભગવાનને યાદ કરવા હશે તો આપણે અત્યારથી જ આજીવનથી જ આ ક્ષણથી આ મોમેન્ટથી જ આપણે ભગવાનનું ચિંતન કરવામાં લાગેલી જવું પડશે તમારે. અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું પડશે. હવે તમે વિચારો કે ભાઈ ચાલો હવે તો ભગવાનને સ્મરણ કરવામાં અને ભગવાનની ભક્તિમાં લાગી જાઉં છું, બાકી બધું મૂકી દઉં છું. તો ભગવાન એ પણ તો ના પાડે છે ને, એમ પણ તો નહીં ચાલે તારે કે ભાઈ તારે તારું યુદ્ધ કરવાનું. અત્યારે અર્જુનનું એ નિયત કર્તવ્ય કર્મ હતું, એનો સ્વધર્મ હતો. તો આપણે પણ શું છે, આપણો સ્વધર્મ તો નિભાવવાનો જ છે, આપણું નિયત કર્તવ્ય કર્મ તો આપણે નિભાવવાનું જ છે. કારણ કે ભગવાન આપણને 3જા અધ્યાયમાં એ જ બતાવેલું છે કે ભાઈ કર્મ તો આપણે આજીવન કરવું પડશે. આના સંદર્ભમાં તમને ખ્યાલ છે આપણે કર્મના 2 વિભાગ કરેલા હતા, એક નિત્ય કર્મ અને એક નિયત કર્મ. નિત્ય કર્મ શું છે તમારે કોણ કહેશે? રોજબરોજમાં જે આપણે કર્મ કરતા હોય ને રોજબરોજમાં નિત્ય કર્મ ખાવું કહેવાય. પીવું એ બધું. બરોબર, રોજબરોજના નિત્ય કર્મ કરતા હોય જેમ કે ખાવું પીવું, ઉઠવું બેસવું, રક્ષણ કરવું, મૈથુન કરવું, સૂંઘવું, આ બધું આપણું નિત્ય કર્મ થઈ ગયા. અને બીજી રીતે નિત્ય કર્મ એ રીતે પણ આપણે સમજી શકીએ જે આપણી અંદર જે હૃદયના ધબકારા ચાલે છે, આપણી શ્વસન ક્રિયા ચાલે છે, આપણી પાચન ક્રિયા ચાલે છે, આ બધું પણ તો નિત્ય જ ચાલે છે ને. જ્યાં સુધી શરીર છે ત્યાં બધું ચાલે જ છે તમારે. તો આપણે એક આપણું નિત્ય કર્મ થઈ ગયું. અને નિયત કર્મના સંદર્ભમાં પણ આપણે લગભગ 3 પ્રકાર સમજ્યા હતા કે ભાઈ નિયત કર્તવ્ય કર્મ પણ કોને કહેવાય તમારે. તો એ શું છે કયો? નિયત કર્મ તથા કર્મ એટલે આપણે જે કર્મ તો જે બધા કરી એ તો કરવાના જ છે, પણ સાથે સાથે ભગવાનની ભક્તિ પણ કરતી જવાની. જે બધા કાર્ય હોય સવારથી મંગળાથી માંડીને બધા દર્શન, બધા પ્રકારના દર્શન, ને આપણે જે કાર્ય કરી શ્રીમદ ભાગવત બધું પઠન, બધું નિયત કર્મ. નિયત કર્મના આપણે પ્રકાર કઈ જાણ્યા હતા તમારે કે કઈ કઈ ચીજને આપણે નિયત કર્તવ્ય કર્મ કહી શકીએ તમારે યાદ છે કોઈને? એમાં મેં 3 ચીજ ખાસ કીધી હતી તમને કે આ 3 ચીજ આપણા નિયત કર્તવ્ય કર્મ છે. તો ભગવાનનો દાસ છું. એ તો એક પ્રકાર થયો, બરાબર. બીજા 2? બધા ભૂલી ગયા? ત્રીજા અધ્યાયમાં હરે આપણે મેં કૃષ્ણ ચોથા. પ્રભુજી. જય માતાજી, બોલો. સ્વામિત્વ ભાવ કેળવી અને ભગવત પ્રાપ્તિને કર્મ ફળને ભગવાનને અર્પણ કરવું. ઓકે, બીજા કોઈ જવાબ? બહુ સીધો જવાબ છે આનો, તો કેમ યાદ નથી આવતો? નિયત કર્તવ્ય કર્મ કોને કહેવાય? આજે તમને કોઈ કહે અથવા તો એના કયા પ્રકાર છે તમારે નિયત કર્તવ્ય કર્મના? જનક મહારાજના દાખલા ઉદાહરણ આપ્યો હતો. હા, બરાબર. એવી જો એક તો અહીંયા છે ને ભગવાન આપણને સામે જ કીધું છે તમારે, અને એક ઓલરેડી અક્ષય પ્રભુજી આપણને બતાવી દીધું. 2 તો આપણે ઓલરેડી થઈ ગયા તમારે, અને હજી એક બાકી રહ્યું તમારે નિયત કર્તવ્યમાં. કોણ કહેશે? ભગવાનના દાસ બનીને રહેવાનું. હા, એ તો બરાબર છે, એ પેલું કીધું જ અક્ષય પ્રભુજીએ. બીજા 2? ઓકે, સતત ભગવાનનું સ્મરણ કરવું. હા, એ પણ બરાબર છે. દાસ તરીકે ભગવાનનું સ્મરણ કરવું, ભગવાનની ભક્તિ કરવી, બધું એક સરખું થઈ ગયું આપણે. નીતિથી કાર્ય કરવું. હા, નીતિથી કાર્ય કરવું. નીતિથી કાર્ય કરવું. નીતિથી કાર્ય કરવું. ઓકે, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાનના દાસ બનીને સેવા કરવી. હા, એ પણ આપણે બરાબર છે, એ તો કીધું જ પ્રભુજી, અક્ષય પ્રભુજી જ આવી ગયું એમાં તમારે. તો જો
નિત્ય કર્મ આપણે જાણી ગયા કે જે રોજબરોજનું નિત્ય કર્મ કરીએ છીએ, ખાઈએ છીએ, બેસીએ છીએ, સૂઈએ છીએ, ઉઠીએ છીએ, મળમૂત્ર ત્યાગ કરીએ છીએ, બધું આપણે નિત્ય કર્મ થઈ ગયું. અને એટલે નિયત આપણી કર્તવ્ય કર્મ એના છે ને માટે જે કર્મ કરતા એ કરવું એમ. તેના માટે આજીવિકા માટે, જીવન નિર્વાહ માટે જે હા બધું આપણે કરતા હોઈએ એ કાર્ય કરવું એમ. જે પણ આપણો બરાબર. વ્યવસાય હોય કે ધંધો હોય કે નોકરી હોય કે એ એના માટે કરવું. નિષ્કામ જીવન ભાવે નિર્વાહ કરવું, નિષ્કામ ભાવે કરવું, નિષ્કામ બરાબર ભાવે છે. કરવું, હા, નિષ્કામ ભાવે કરવું એ કાર્ય. બરાબર, સરસ. તો જો સૌથી પહેલું છે આપણે કે ભાઈ આપણા સ્વભાવ અને ગુણ પ્રમાણે આપણી આજીવિકા રળવા માટે આપણે જે કાંઈ પણ નોકરી, ધંધો, વ્યવસાયમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય એ બધું સંપૂર્ણ રીતે આપણા પૂરેપૂરું ઇન્દ્રિયો એમાં આપી અને પૂરેપૂરું આપણે નિષ્ઠાપૂર્વક આપણે નિષ્કામ ભાવે કર્મ કરવું એ આપણું નિયત કર્તવ્ય કર્મ છે. જે આપણે કહી શકીએ આજની રોજબરોજની લાઈફમાં આપણે બધા એને કર્મ તરીકે સાદી ભાષામાં લઈએ છીએ. એ કર્મ એટલે કે બી ઓફિસે જવું, નોકરી ધંધાએ જવું, એ બધું આપણું નિયત કર્તવ્ય કર્મ થઈ ગયું. બીજું નિયત કર્મ છે આપણે કે ભાઈ જે પ્રમાણે આપણે આશ્રમ વ્યવસ્થામાં હોય, પેલોની સાથે તમારે ગુણ ધર્મ તમે કનેક્ટ કરી શકો અને બીજું નિયત કર્મ તમે જે આશ્રમમાં હો એના પ્રમાણે તમારી કંઈક ને કંઈક જવાબદારી હોય. ગ્રહસ્થ, બ્રહ્મચર્ય, વનપ્રસ્થ જે કાંઈ પણ તમારે જેમાં રહેલા હોય એ પ્રમાણે તમારી કોઈ જવાબદારી હોય. આજે આપણે બધા ગ્રહસ્થ હોઈએ તો પરિવારનું ભરણ પોષણ કરવું, પરિવારની કાળજી રાખવી, પરિવારની સાથે સ્નેહથી જોડાયેલું રહેવું, આ બધું પણ આપણું નિયત કર્તવ્ય કર્મ થઈ જાય આપણા આશ્રમ પ્રમાણે તમારે. અને ત્રીજું જે છે ડેફિનેટલી સૌથી પહેલું છે, છેલ્લું નથી, સૌથી પહેલું છે. આપણે લિસ્ટ ન કહી શકીએ પણ વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. એના સંદર્ભમાં ઘણા લોકોએ બધા આપણને જવાબ આપ્યો કે ભાઈ આપણે ભગવાનના દાસ છીએ અને ભગવાનની ભક્તિ કરવી એ આપણો પેલું નિયત કર્તવ્ય કર્મ છે. તો આ રીતે 3 પ્રકારના આપણે નિયત કર્તવ્ય કર્મ સમજી શકીએ. આપણે નોર્મલી આખા દિવસમાં જો આપણે આ બધાને પણ સરસ રીતે વિભાજિત કરીએ ને તો બધું થઈ શકે. આજે જેમ કે આપણે આપણી સોશિયલ લાઈફને બધું બી જીવતા હોઈએ, કેમ કે થોડું ઘણું આપણે આપણા શરીરનો ખ્યાલ આપવાનો, થોડું ઘણું આપણે પરિવાર માટે સમય આપવાનો, થોડો ઘણો આપણે આજીવિકા રળવા માટે આપણે કેરિયર માટે સમય આપવાનો અને થોડો ઘણો સમય આપણે આપણી ભગવાન માટેની ભક્તિ માટે સમય આપવાનો. આ 4 આપણે કહીએ ને કે આપણા લાઈફના પાયા છે. તમારે ફિઝિકલ કહી દો, પેલું તમારે શારીરિક કહી દો, બીજું તમારે સોશિયલ કહી દો અથવા પારિવારિક કહી દો, ત્રીજો તમારો કેરિયર કહી દો અથવા ઇન્ટેલિજન્સ કહી દો અને ચોથો તમારે થઈ ગયો કે ભાઈ સ્પિરિચ્યુઅલ અથવા તો આધ્યાત્મિક ક્વેશ્ચન. એટલે કે પીક્યુ, પછી આપણે ઈક્યુ, આઈક્યુ અને એસક્યુ, એવી રીતે 4 ક્વેશ્ચન છે તમારે. ચારેય ક્વેશ્ચનમાં આપણે થોડો થોડો બધામાં સમય આપીએ ને તો પણ આપણે સારી રીતે આપણે આપણું જીવન જીવી શકીએ. તો એ જ અહીંયા ભગવાન પણ અર્જુનને એ જ કહે છે કે તારે તારું યુદ્ધ કરવાનું, કર્તવ્ય કર્મ પણ કરવાનું છે અને એની સાથે સાથે તારે મને યાદ પણ કરવાનું છે. એટલે કે અહીંયા આપણે એનો સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન આવી ગયો અને અહીંયા એનું યુદ્ધ કરવાનું નિર્ધારિત કર્તવ્ય કર્મમાં એનું તમારે કહી શકીએ કે ભાઈ આપણે એનો કેરિયરનો બી ક્વેશ્ચન આવી ગયો અને સાથે સાથે સામાજિક ક્વેશ્ચન બી આવી ગયો. કારણ કે ક્ષત્રિય હતા તમારે અને રાજા જેવી સ્થિતિમાં હતા અર્જુન તમારે, તો એને પ્રજાજનો એનો સંબંધી જ કહેવાય ને તમારે. પ્રજાજનો રાજાના પુત્ર જ કહેવાય એક રીતે જોવા જઈએ તો. તો આ રીતે પણ આપણે આપણી લાઈફમાં આપણા ચારેય આવા જે પિલર જે છે એ ચારેયને આપણે સરસ રીતે સંભાળીને જો આપણે ચાલતા હોઈએ તો પણ આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને ભગવાનને આપણે સ્મરણ કરવામાં આપણને કદાચ સહજ થઈ શકે. તો આ રીતે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ કેવળ અને કેવળ મને જો યાદ કરવું હોય તો એના માટે પણ તારે આજથી અત્યારથી આ રીતે કન્ટિન્યુઅસલી તારે તારી જીવનની લાઈફસ્ટાઈલ જે છે આવી રીતે તારે જીવવી પડશે તમારે. ઇનડાયરેક્ટલી કહીએ ને તો ભગવાન આપણને આપણી લાઈફસ્ટાઈલ કેવી રીતે જીવવી એ આપણને બતાવે છે કે ભગવાનને પણ યાદ કરવાના છે, સાથે સાથે આપણું નિયત કર્તવ્ય કર્મ પણ આપણે વધારવાનું છે અને એમાં પણ આપણે આગળ વધવાનું છે. હવે પછી ભગવાન આપણને કહે છે કે તારા કાર્યોનું મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે આ બધી જે ભગવાને પ્રક્રિયા બતાવી ને, હવે એ પ્રક્રિયામાં આપણી મનની સ્થિતિ કેવી હોવી જોઈએ એ ભગવાન આપણને બતાવે છે. આપણી બુદ્ધિ કેવી રીતે એમાં લાગેલી હોવી જોઈએ એ ભગવાન આપણને બતાવે છે. આપણી શારીરિક રીતે એમાં આપણે કેવી રીતે પ્રવૃત્ત થયેલા હોવા જોઈએ એ પણ ભગવાન આપણને બતાવે છે. કે ભાઈ આપણે જે કાંઈ પણ કાર્ય આપણે કર્મેન્દ્રિયો દ્વારા આપણે જે કાર્ય કરતા હોઈએ તમારે એ પણ બધું છે ને આપણે ભગવાનની સાથે જોડવાનું છે. જેમ કે જે ધંધો, નોકરી આપણે કરતા હોઈએ એની પણ આપણે નિષ્કામ ભાવે ત્યારે જ કરી શકીએ
કે જ્યારે આપણે ભગવાનને આપણે જોડી શકીએ તમારે. અને આ ચીજ પણ આપણે ત્રીજા અધ્યાયમાં ઘણી બધી ડિટેલમાં લીધેલી હતી કે નિષ્કામ કર્મનો ભાવનો આપણે ભાવ શું લેવાનો છે કે ભાઈ આપણે લોકો સમજીએ છીએ કે ભાઈ કર્મફળનો ત્યાગ કરવાનો, કર્મફળની ઈચ્છા નહીં રાખવાની, એટલે નિષ્કામ થઈ ગયો. બરાબર છે, આ થિયોરિટિકલ જ્ઞાનના હિસાબે સાચું છે, પણ એને એપ્લાય કેવી રીતે કરવાનું આપણે? કારણ કે બધા લોકોની એપ્લાય કરવામાં જ વાંધો આવતો હોય છે ને કે ભાઈ કેવી રીતે આપણે કોઈ કર્મફળની ઈચ્છા વગર આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ, ફળની આશા વગર આપણે એમાં પ્રવૃત્ત થઈએ. આ બધું તો બહુ અઘરું છે, બહુ આકરું લાગે છે તમારે. તો ત્યારે પણ આપણે આ બધી ચીજની ચર્ચા કરી હતી કે આપણે શું કામ એ બધી ચીજમાં ભગવાનને આપણે જોડતા નથી, ભગવાનને સાથે નથી રાખતા. ભગવાન આજે જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ એમાં પણ જે આપણને આવડતની જરૂર હોય, જે બુદ્ધિની જરૂર હોય, એ સૌથી પહેલા આપણે ભગવાનનો આભાર કેમ નથી માનતા કે ભગવાન તારા કારણે જો કાર્યમાં અત્યારે પ્રવૃત્ત થઈ રહ્યો છું, તારા કારણે જો કાર્યમાં આગળ વધી રહ્યો છું તમારે. અને પછી જે આપણને ફળ મળે એ પણ તો પછી જો આવો ભાવ પહેલેથી આપણે કેળવેલો હોય તો તરત ને તરત આપણે ફળ પ્રત્યે આપણને આસક્તિ રહે જ નહીં. આજે જેમ કે માની લો તમે કોઈ કામમાં પ્રવૃત્ત થાઓ, તમારી પાસે એવી આવડત હોય, જ્ઞાન હોય, અને તમે વિચારો કે હા મારી પાસે આવડત છે, મારી પાસે આ લાયકાત છે, મારી પાસે કાબિલિયત છે, મારી પાસે આ જ્ઞાન છે, આ કામને તો તરત ને તરત પાર પાડી દઈશ તમારે. જો આવા ભાવથી તમે કામમાં પ્રવૃત્ત થાઓ અને તમને માની લો પરિણામ બહુ સારું મળ્યું, ફળ બહુ સારું મળ્યું તમારે, તો તમારે અહંકાર આવશે અને તમને લાગશે ને કે મારા જ કારણે થયું તમારે. પણ તમે એ જ કાર્યમાં તમારે તમારી પાસે જે લાયકાત, કાબિલિયત, બુદ્ધિ, જ્ઞાન, સમર્થતા જે બધું જે છે, જેમ ભગવાને 7મા અધ્યાયમાં કીધું કે મનુષ્યમાં બધું સામર્થ્ય હું જ છું તમારે, તો એ તરત ને તરત તમે પેલા એન્ટ્રી પોઈન્ટમાં તમે ભગવાનને યાદ કરી લો કે ભગવાન તે મને આ બધું આપ્યું છે ને સૌથી એના માટે હું તારો આભારી છું. અને આ બધાના કારણે જ અત્યારે હું કાર્યમાં પ્રવૃત્ત થવા જઈ રહ્યો છું તમારે. અને એ કાર્ય માની લો આપણે સફળતાપૂર્વક આપણે પાર કરીએ તો પછી આપણને કોઈ અહંકાર રહે જ નહીં. કારણ કે આપણે તો જાણી ગયા છે ને કે મારી પાસે તો કઈ હતું જ નહીં, જે હતું બધું બી ભગવાને આપેલું હતું મને તમારે. અને ભગવાન દ્વારા જ હું આ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શક્યો છું. તો ઈ જ તો ભગવાન અહીંયા આપણને કહે છે કે બધે કાર્યોનું તું મને સમર્પણ કરીને સ્ટાર્ટિંગ પોઈન્ટ થી જ આપણે ભગવાનને સમર્પણ ભાવનાથી આપણે આગળ વધવાનું છે. તો ઓટોમેટિકલી નિષ્કામ કર્મ છે ને આપણું એપ્લાય થઈ જ જશે, એમાં આપણને કોઈ અવરોધ જ નહીં આવે તમારે. માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દે. અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિત કરતો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એટલે કે આવી રીતે આપણે આપણો નિયત કર્તવ્ય કર્મમાં પ્રવૃત્ત થવાનું છે અને સાથે સાથે આપણે ભગવાનને યાદ કરીએ તો આપણો આજીવન આ પ્રયાસ આપણે કહે ને કે ભાઈ કરતા રહેતા હોઈએ તો આપણે અંતકાળે પણ ભગવાનને આપણે યાદ કરી શકીએ છીએ. હવે પછી ભગવાન આપણને 8મા શ્લોકમાં કહે છે કે હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. જેમ પહેલા ભગવાને કીધું હતું એ જ પ્રમાણે અહીંયા ભગવાન થોડું ઘણું આખી પ્રક્રિયા સમજાવીને ફરીથી અહીંયા કન્ક્લુડ કરે છે તમારે કે જો આવી ભાવનાથી પોતે કર્મ બી કરતો હશે અને મારું સ્મરણ બી કરતો હશે, મારું ચિંતન કરતો હશે, બધી ચીજમાં મને યાદ રાખીને, બધી ચીજમાં મને જોડીને, બધી ચીજમાં મને સાથે રાખીને પોતે પ્રવૃત્ત થયેલો હશે તો પછી ભગવાન કહે છે કે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરશે તમારે. કારણ કે એની બધી ચીજમાં ભગવાન રહેલા છે સાથે. એને ભગવાનનું ક્યાંય વિસ્મરણ નથી કરેલું તમારે. અને હંમેશા ભગવાનને સાથે રાખવાના કારણે, ભગવાનને સ્મરણ કરવાના કારણે, ભગવાનને યાદ કરવાના કારણે ભગવાન કહે છે કે ભાઈ નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. આના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો જેમ આપણે અજામિલની પણ સ્ટોરી આપણે લેવલ 1માં જ લઈએ છીએ તમારે કે ભાઈ અંતકાળે આવી રીતે ભગવાનનું સ્મરણ નીકળી જાય છે, જાણતા અજાણતા પોતાના પુત્રને બોલાવે છે તો પણ ભગવાન તો એટલા દયાળુ છે ને કે એ પણ ભગવાન આવે છે અને અજામિલને ભલે ત્યારે એનો ભાવ એટલો શુદ્ધ નહોતો પણ ભગવાન એને બીજી તક આપે છે ને. તો કહેવાનું તાત્પર્ય એ જ છે કે ભાઈ માની લો આપણો પણ હજી એવો શુદ્ધ ભાવ ન કેળવાણેલો હોય પણ આપણે એટલીસ્ટ ભગવાનને યાદ કરતા રહેશું ને તો ભગવાન પણ આપણને બીજી તક આપશે તમારે. અને ક્યાંક ને ક્યાંક ભગવાન આપણને આગળ જઈને આપણને પોતાની શુદ્ધ ભક્તિ બી પ્રદાન કરાવશે તમારે. એમાં કોઈ આપણે કહી શકીએ કે જરાય આપણને બેમત જેવું નથી. આ જ રીતે ભગવાન આપણને બતાવે છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં એ પણ બતાવે છે કે ભાઈ કેવા ભાવથી આપણે ભગવાનનું સ્મરણ કરવાનું. એની પહેલા આપણે જોઈએ કે ભાઈ અત્યારે જે અર્જુનના 8 પ્રશ્નો હતા, 8 પ્રશ્નોના જે ભગવાને જવાબ આપ્યા એ સમરાઇઝ કરી લઈએ. સૌથી પહેલા બ્રહ્મના સંદર્ભમાં ભગવાન કહે છે કે ભાઈ આપણે આ જે જીવ અથવા અવિનાશી જે જીવાત્મા છે એને બ્રહ્મ તરીકે વર્ણવે છે.
અને એનો બ્રહ્મનો આત્માનો સ્વભાવ શું છે? તો કે ભી અધ્યાત્મ, ભગવાનની સેવા કરવી, ભગવાનનો દાસ તરીકે ભગવાનની સેવામાં લાગેલું એનો પહેલો સ્વભાવ છે તમારે, એટલે કે ને કે બેઝિક ઇન્સ્ટિંક્ટ છે તમારે. અને પછી કર્મની સંદર્ભમાં ભગવાન કહે છે કે જેમ જેમ ભૌતિક શરીર તરફ પોતે આગળ વધે છે, વિકાસ થાય છે અને ગુણોના પ્રભાવથી સંકળાયેલો હોય છે, અને જે કર્મમાં પ્રવૃત્ત થાય છે, સકામ કર્મને એમાં એને કર્મ તરીકે વર્ણવે છે. અને અધિભૂતા એટલે કે ભૌતિક પ્રકૃતિ સાથે સંકળાયેલો હોય છે, એનો પ્રભાવ હેઠળ રહેલો હોય છે તમારે. અને અધિદેવ એટલે કે દેવી દેવતાઓ, જેમાં આપણે સૂર્ય અને ચંદ્રનો પણ સમાવેશ થયેલો છે, એ સંદર્ભમાં ભગવાન બતાવે છે. અને અધિયજ્ઞ એટલે કે પરમાત્મા તરીકે આપણા બધાના હૃદયમાં રહેલા છે, અને બધા યજ્ઞોના સ્વામી છે, અને બધા યજ્ઞોના ભોગતા પણ છે. અને છેલ્લો પ્રશ્ન હતો કે મૃત્યુ સમય કેવી રીતે યાદ રાખવું? તો ડેફિનેટલી ભગવાને કીધું કે સતત ભગવાનનું સ્મરણ કરવાનું છે, ચિંતન કરવાનું છે, ભગવાનને સાથે રાખીને ચાલવાના છે, અને સાથે સાથે પોતાનો નિયત કર્તવ્ય કર્મ પણ કરતું રહેવાનું છે તમારે. તો આ રીતે અર્જુનના જે 8 પ્રશ્નો હતા, 8 પ્રશ્નોના ભગવાને અત્યાર સુધી બધા જવાબ આપી દીધા. હવે જેમ ભગવાને કીધું ને કે મારું સતત સ્મરણ કરતો હોય, ચિંતન કરતો હોય, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે, તો એ કેવી ભાવથી અને કેવી રીતે આપણે સ્મરણ કરવાનું એ પણ ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન હંમેશા સર્વજ્ઞ, એટલે કે ભગવાન જ બધી ચીજના જાણકાર છે, ભગવાન જ બધી ચીજના જ્ઞાન છે, ભગવાન પુરાતન છે, એટલે કે ભગવાનનું આપણે એક્ઝિસ્ટન્સ કોઈ તારીખ અથવા કોઈ વખતમાં ન કાઢી શકીએ કે આ તારીખમાં અને આ સમયમાં અને આ વખતે ભગવાન આપણે થયા તમારે. એટલે કે એનું એક્ઝિસ્ટન્સ ક્યાંય નથી, કારણ કે ભગવાને પોતે કીધું છે હું અજન્મા છું તમારે, એટલે કે અનાદિકાળથી છે અને બહુ પુરાતન છે તમારે. આપણા મનુષ્યની ગણતરી પ્રમાણે ક્યાંય આપણે એને સમાવી ન શકીએ તમારે. નિયંતા એટલે કે બધી ચીજના કંટ્રોલર છે તમારે. જેમ ભગવાને આપણને 7મા અધ્યાયમાં જ કીધું કે બધી ચીજોનું સર્જન ભગવાનની આ 2 શક્તિઓમાંથી થયેલું છે. તો ભગવાનની આવી અલગ અલગ શક્તિઓથી ભગવાન બધી ચીજોના નિયંતા બનેલા છે. ઇવન ત્રિગુણી માયાના પણ ભગવાન જ પોતે નિયંતા છે. લઘુતરથી પણ લઘુત્તમ, આપણી અંદર રહેલી આત્મા કેટલી નાની છે, અને આત્માથી પણ આપણે કે પરમાત્મા આપણે કેટલા નાના છે તમારે. એટલે કે આપણે આપણી સૂક્ષ્મ દ્રષ્ટિએથી આપણે શું કહેવાય, સૂક્ષ્મ નહીં પણ આપણે નરી આંખે આપણે ભગવાનને જોઈ ન શકીએ. ઇવન કોઈ માઇક્રોસ્કોપથી પણ આપણે આત્મા પરમાત્માને આપણે નિહાળી નથી શકતા. એટલા લઘુતરથી પણ લઘુત્તમ છે, અને એટલા મહાનથી પણ મહાનતમ છે, અને એટલા વિશાળથી વિશાળ પણ છે તમારે. સર્વના પાલન કરતા છે, એટલે કે જેમ ભગવાને કીધું ને કે મોતીની માળાનું એક્ઝામ્પલ આપીને કીધું, બધું ભગવાનને આધારે રહેલું છે. આપણે ટકેલા છીએ ભગવાનને જ આધારે ટકેલા છે. સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, એટલે કે ગમે તેટલી આપણે ભૌતિક રીતે આપણે ભગવાનનું ચિંતન કરીએ, સ્મરણ કરીએ, પણ એ આપણા ચિંતનમાં આપણે એને સમાવી ન શકીએ, આપણી કલ્પનામાં આપણે એને સમાવી ન શકીએ. એટલા માટે ભગવાન કહે છે કે બધા કલ્પનાથી પર અને અચિંત્ય, એટલે કે જેટલું કરીએ એટલું ઓછું છે. કહેવાનો તાત્પર્ય એ છે. તમે કહેશો કે આપણા ચિંતન મને આપણા સમજમાં સમજાવી જ ન શકીએ, તો પછી કેવી રીતે કરવું, શું કામે કરવું તમારે? પણ ટૂંકમાંનો અર્થ એ છે કે જેટલું કરીએ એટલું ઓછું છે. આપણે એટલું આપણે ભગવાનને આપણે જેટલું જાણશું, ભગવાન વિશે જ્ઞાન મેળવવાની કોશિશ કરશું, કારણ કે ભગવાન તો પુરાતન કાળથી છે. ભગવાનની કેટલી બધી લીલાઓ હશે, આપણે બધી લીલાને શું આપણા અંદર સમાવી શકવાના છે? આપણી પાસે એટલો સમય બી છે કે બધું આપણે જાણી શકીએ આપણે? એટલા માટે ભગવાન કહે છે કે ભૌતિક કલ્પનાથી અને અચિંત્ય છે, પર છે. અને જેવો હંમેશા એક વ્યક્તિ છે, એટલે કે ભગવાન સાકાર રૂપમાં છે, ભગવાન નિરાકાર નથી. ભગવાન નિરાકાર પણ છે અને સાકાર પણ છે, એમ પણ આપણે કહી શકીએ. અથવા તો પણ જે લોકો અહીંયા નિરાકારનો મતલબ શું કે જે લોકો સમજે છે કે ના, ભગવાન ખાલી ઉર્જા, શક્તિ અને પ્રકાશ જ છે, એનાથી પરે કઈ છે નહીં તમારે, તો ડેફિનેટલી એવું નથી. ભગવાન નિરાકાર એ સેન્સમાં છે કે ભગવાને જેમ કે આ કીધું ને કે પૃથ્વીની સુગંધ છું, તે સુગંધ આપણને દેખાય નહીં, આપણે નિરાકાર છે તમારે. અગ્નિની ઉષ્ણતા શું તમારે, તો ઉષ્ણતા પણ આપણને દેખાય નહીં તમારે, એનો કોઈ આકાર ન હોય તમારે, એ નિરાકાર છે તમારે. તો એ સેન્સમાં આપણે નિરાકાર છે, અને આકાર એવી રીતે જેમ અહીંયા ભગવાન પોતે કહે છે કે એક વ્યક્તિ છે, અને એ રીતે તરીકે કરવું જોઈએ. એટલે કે ભગવાનનું આપણે ચિંતન અથવા સ્મરણ જે છે, સરસ મજાનું વ્યક્તિ રૂપી અથવા તો દ્વિભુજા રૂપી, મોરપીંછધારી, મુકુટધારી, શંખ ચક્ર પદ્મા ગદાધારી, બંસીધારી, વેણુધારી, પીતાંબરધારી, કુંડળધારી, આવી રીતે ભગવાનનું એક આપણે સરસ મજાનું આપણે ફોટો હોય, છબી હોય, મૂર્તિ હોય, એવી રીતે આપણે સ્મરણ કરવાનું અથવા તો ચિંતન કરવાનું ભગવાન કહે છે. અને તેવું એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે, અને ભૌતિક પ્રકૃતિથી પર છે.
સૂર્યનું તેજ પણ એમનામાંથી જ આવે છે, એ પણ ભગવાને આપણને કીધું 7મા અધ્યાયમાં. તો આ રીતે ભગવાનનું સ્મરણ અથવા ચિંતન કેવી રીતે કરવું જોઈએ એ અહીંયા ભગવાન આપણને બતાવે છે. આપણે કહીએ ને કે આપણે ઓફિસમાં હોઈએ, કમ્પ્યુટરની સામે કામ કરતા હોય કે ગમે તે રીતે કામ કરતા હોઈએ, આપણે ભગવાનનો આવી રીતે નાનકડો ફોટો કે સામે કંઈક રાખી દઈએ ને તો પણ છે ને આપણે હંમેશા ભગવાન સાથે જોડાયેલા રહેવામાં આપણને મદદ રહે. તમારે ઘરમાં આપણે ક્યાંય કામમાં હોઈએ તમારે ત્યાં આપણે તો ફોટા, છબી ને મૂર્તિઓ બધું હોય જ તમારે. એ રીતે પણ ભગવાનનું આપણે સ્મરણ રહીએ, ચિંતન રહીએ તમારે, કે જેથી કરીને આપણે ભગવાનને ક્યારેય ભૂલીએ નહીં તમારે. આપણા મોબાઈલમાં આપણે કહે ને કે ભાઈ ઓલો જે હોમ પેજ અથવા જે આપણે ફ્રન્ટ કવર કે જે કાંઈ પણ કે વોટ એવર ઇટ ઇઝ, એમાં પણ આપણે ભગવાનનો ફોટો લગાડી શકીએ. રિંગટોન વાગે એમાં એવું આપણે કોઈ હરે કૃષ્ણ મહામંત્રનો આપણે રિંગટોન લગાડી શકીએ. આવા કેટલાય ઉપાય છે કે બધી રીતે આપણે ભગવાનને 24 કલાક ભગવાનનું આપણે સ્મરણમાં આપણે લાગેલા રહી શકીએ તમારે. એટલે કે ઉપાયો બધા છે, આપણે એને આચરણમાં મૂકવાના છે. હવે પછી ભગવાન આ જે ચીજ આપણને બતાવે છે, આ ભગવાનની સાકાર રૂપમાં કેવી રીતે ભક્તિને અથવા સ્મરણ અને ચિંતન કરવું એ ભગવાન આપણને બતાવે છે. હવે 10 થી લઈને 13મા શ્લોક સુધી જે છે આપણે એમાં ભગવાન આપણને છે ને જે લોકો હજી ભગવાનને નિરાકાર, નિર્વિશેષ અથવા નિર્ગુણવાદીના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને એના માટે એટલો અષ્ટાંગ યોગ, ધ્યાન યોગમાં પોતે પ્રવૃત્ત થાય છે, તો અલ્ટિમેટલી એ લોકોને ભગવાન મળવાના છે. કારણ કે જેમ ભગવાને કીધું ને કે જેવા જેવા ભાવથી મારી શરણાગતિ લેશે એવી રીતે હું એને પ્રતિસાદ આપીશ. તો એ લોકો જે નિરાકાર અને નિર્ગુણ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એને પણ મળે જ છે તમારે, કાં પરમાત્માના રૂપમાં કાં તો ભગવાનની નિરાકાર રૂપમાં તમારે. તો એના સંદર્ભમાં એ લોકો પણ જે સાધના અને તપસ્યા કરે છે એના ઉપર આપણા 10 થી લઈને 13 શ્લોક આપણે આધારિત છે. આપણે ગો થ્રુ કરી જઈએ કારણ કે આપણે જાણીએ છીએ કે આ ચીજ આપણા માટે અત્યારે પોસિબલ નથી. પણ ભગવાને તો કહીએ ને કે બધી ચીજો આપણને સિક્કાની બંને બાજુ આપણને સમજાવી છે. તો અહીંયા પણ ભગવાન આપણને નિરાકારવાદી લોકોને આપણને કે નિરાશ નથી કરતા. ભગવાન એના માટે પણ રસ્તો બતાવે છે કે ભાઈ એ રીતે પણ એ લોકો મને પ્રાપ્ત કરી શકે છે. તો કે છે કે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને 2 ભ્રમરની વચ્ચે સ્થિર કરીને યોગ બળ, એટલે કયું યોગ બળ, તો કે ભાઈ અષ્ટાંગ યોગ અથવા ધ્યાન યોગ તમારે, અથવા તેમાં હઠ યોગ ને બધું આવી ગયું તમારે. અવિચળ મનથી એટલે કે પૂરેપૂરું મનને પોતાના કાબુમાં રાખેલું છે. પૂર્ણ ભક્તિ, જો ભક્તિ પણ કરે છે, કારણ કે એ જે ધ્યાન ધરતા હોય એમાં પણ એ લોકો કંઈક ને કંઈક મંત્રો ઉચ્ચારણ કરતા હોય છે તમારે. તો એ મંત્રો ઉચ્ચારણ પર તો ભગવાનની જાતની ભક્તિ છે, નિરાકાર રૂપમાં એ લોકોને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. એટલે કે પૂર્ણ ભક્ત પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે, કન્ટિન્યુઅસલી એવા ચિંતનમાં પોતાની જાતને પરોવી દે છે, વર્ષોના વર્ષો આ ઉતાપ અને સાધના કરતા હોય છે, તો તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. પણ કે કયા રૂપમાં, તો કે ભાઈ નિરાકાર રૂપમાં, પ્રકાશ અથવા ઉર્જાના રૂપમાં, જ્યોતિના રૂપમાં એ લોકો પામે છે. કારણ કે એ લોકોનું લક્ષ્ય શું હોય છે કે ભાઈ એમાં જઈને આપણે વિલીન થઈ જવું તમારે. કોઈ વિલીન થતા નથી, કારણ કે બધી આત્મા જે છે એની ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટી અલગ અલગ રહેવાની જ છે. પણ અહીંયા શું છે, નિરાકારમાં એ લોકો એકરૂપ થવાની ઈચ્છાથી એ લોકો આવી તપસ્યા અને સાધના કરતા હોય છે. પછી હવે 11મા શ્લોકમાં ભગવાન આપણને એના સંદર્ભમાં બતાવે છે કે જે વેદોના જાણકાર છે. આ કોના માટે છે? પહેલું જે હતું તમારે 10મા શ્લોક વાળું, એ તમારે અષ્ટાંગ યોગ, હઠ યોગ અથવા ધ્યાન યોગ વાળા માટે હતું, કે જે લોકો સંપૂર્ણ રીતે નિરાકારમાં જ ભગવાનને માને છે તમારે. અને અહીંયા કોના માટે છે? તો કે જે લોકો ભગવાનને પરમાત્માના રૂપમાં એટલે કે ચતુર્ભુજ રૂપમાં પામવાની કોશિશ કરે છે. આપણે તમને ખ્યાલ હોય તો લેવલ 1 જ્યારે શરૂ કરીએ છીએ ત્યારે આપણે બીજા અધ્યાયમાં આપણે એ જ જાણીએ છીએ. સૌથી પહેલા જ્યારે ભગવાન બોલવાનું શરૂ કરે છે અને પરાશર મુનિનો આપણે શ્લોક બી લઈએ છીએ કે ભાઈ 3 રૂપમાં આપણે ભગવાનનો સાક્ષાત્કાર કરી શકીએ. એક ભગવાનનું બ્રહ્મન રૂપમાં એટલે કે પ્રકાશ, ઉર્જા, શક્તિના રૂપમાં, અને બીજું પરમાત્માના ચતુર્ભુજ રૂપમાં, અને ત્રીજું ભગવાનના દેહધારી રૂપમાં. તો સૌથી પહેલા ભગવાને 9મા શ્લોકમાં દેહધારીના રૂપમાં એટલે કે ભક્તિ યોગ માટે બતાવ્યું. પછી હવે 10મા શ્લોકમાં ભગવાને આપણને ઉર્જા અથવા શક્તિના રૂપમાં કેવી રીતે પ્રાપ્ત કરવું એના માટે અષ્ટાંગ યોગ બતાવ્યો. અને આ કોના માટે છે? તો કે જ્ઞાન યોગી માટે છે તમારે, જે શાસ્ત્રોનું અને બધાનું પોતે પઠન અને અધ્યયન કરીને પોતાની અંદર ધ્યાન રૂપે પરમાત્માને પ્રાપ્ત કરવાની અથવા તો પરમાત્માને ખોજવાની કોશિશ કરે છે, એના માટે છે તમારે. એટલે કે જેઓ વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે, આ લોકો નોર્મલી ઓમ કરીને, કારણ કે બધા વેદોના મંત્ર શું છે? ઓમથી શરૂ થાય છે. ભગવાને કીધું ને કે વેદ મંત્રોમાં પણ હું ઓમકાર છું. એટલે કે લોકો ઓમકારનું આપણે ધ્યાન ધરે છે અથવા તો ઓમકાર મંત્ર પોતે ઉચ્ચારે છે. અને જેઓ સંન્યાસ આશ્રમમાં રહેલા મુનિ હોય છે, ડેફિનેટલી આ લોકો
સંપૂર્ણ રીતે સંન્યાસ લીધેલો હોય છે અને તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિની ઈચ્છા આપણી જાતની લોકોની સિદ્ધિ પ્રાપ્ત કરવાની ઈચ્છા રહેલી હોય છે. સિદ્ધિ ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરે છે, સાથે પોતે સંન્યાસ આશ્રમનું પણ પાલન કરે છે. હવે હું તને આ પ્રક્રિયા સંક્ષેપમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. તો આ જે લોકો યોગ સાધના કરે છે અથવા તો જ્ઞાન યોગમાં પ્રવૃત્ત થયેલા હોય છે અને ઈ સાધના કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, તો એના સંદર્ભમાં હજી આગળ ભગવાન આપણને 12મા શ્લોકમાં બતાવે છે કે ઈ પ્રક્રિયામાં કેવી રીતે લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. તો કે સમસ્ત ઇન્દ્રિયોનો કાર્યોથી વિરક્તિ યોગની સ્થિતિ અથવા યોગ ધારણા કહેવામાં આવે છે. અલ્ટિમેટલી જેમ આપણે જોયું હતું ને, ધ્યાન યોગ આપણે લીધેલો હતો ત્યારે પણ આપણે કીધેલું હતું કે આપણે એને ઇન્દ્રિયો પર તો કાબુ મેળવવો જ પડશે તમારે. પછી ભલે ભક્તિ યોગ હોય, પછી ભલે જ્ઞાન યોગ હોય, કે પછી ભલે અષ્ટાંગ યોગ હોય, હઠ યોગ હોય, ગમે તે હોય, જો ઇન્દ્રિયો પર કાબુ નહીં મેળવેલો હોય, ઇન્દ્રિયોના વિષયો પર કાબુ નહીં મેળવેલો હશે, તો આપણી પ્રગતિ છે ને બહુ આપણને આકરી પડશે, તમારે બહુ કષ્ટ વેઠવું પડશે. આપણે કહીએ ને તો ભલે આપણે ભક્તિ યોગમાં બી હોઈએ, ભલે આપણે માળા બી જપતા હોઈએ, જેમ કે ઇન્દ્રિયો પર કાબુ નહીં હશે ને માળામાં આપણું મન બીજે જતું હશે, તો એ આપણને પરિણામ નહીં આપે. એટલે આ તો બેઝિક ચીજ છે. આપણે બધે ઇન્દ્રિયો અને વિષયો ઉપર કાબુ મેળવવો તો પડવો જ પડશે આપણે તમારે. એટલીસ્ટ આપણે કહી શકીએ કે જ્યારે ભગવાનનું ધ્યાન ધરવા અથવા તો મંત્રો આપણે ઉચ્ચારણ કરવા બેસીએ ને, 16 માળા આપણે જે જપતા હોઈએ જપવા બેસીએ ને, ભગવાનની આરતી કરીએ, ભગવાનને ભોગ ધરાવીએ, જે ભગવાનની સાથે પ્રક્રિયામાં આપણે જોડાયેલા એમાં એટલીસ્ટ એમાં તો આપણે સંપૂર્ણ ચિત્ત આપણું ભગવાનમાં પરોવીએ તમારે, તો જ આપણને મદદરૂપ થશે. એટલે કે જે વિરક્તિ અને યોગની સ્થિતિ યોગ ધારણા કહેવામાં આવે છે. ઇન્દ્રિયોના બધા દ્વારો બંધ કરવા, એટલે કે સંપૂર્ણ રીતે ઇન્દ્રિયો પર કાબુ મેળવી પોતાના કે ભૌતિક દુનિયાથી પોતાને અલિપ્ત કરી લેવાના. એટલે કે પ્રત્યાહાર પછી જે પ્રાણાયામ પછી જે પ્રત્યાહાર સ્ટેજ હતો ને, જેમાં ભગવાન કહે છે ને કે સમસ્ત રીતે પોતાની ભૌતિક ઇન્દ્રિયો પર કાબુ મેળવેલો છે અથવા તો ભૌતિક દુનિયાથી પોતે પોતાની ઇન્દ્રિયોને અડગી કરી લીધેલી છે તમારે. ઈ સ્ટેજ સુધી લોકો પહોંચેલા હોય છે તમારે. તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકમાં શિખર, એટલે કે એ લોકો શું છે એવી સાધના કરે છે કે અહીંયાથી પછી લોકોનું તમારે પોતાનો દેહ છોડે છે અને બ્રહ્મરંધ્રમાં કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરે છે. તો આવી રીતે એ લોકો એમાં આગળ વધે છે. હજી આ જ પ્રક્રિયામાં આગળ વધારતા 13મા શ્લોકમાં કહે છે કે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન, કારણ કે એ લોકો ઓમકારનું આ કોના માટે છે, તો કે જે જ્ઞાન યોગી છે અથવા જે વેદોનું ઉચ્ચારણ કરે છે, તમારે ઓમ મંત્રનું ઉચ્ચારણ કરે છે, ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે, એ લોકો પણ ચિંતન અથવા ધ્યાન તો ધરતા જ હોય છે, તમારે ભગવાનને યાદ કરતા જ હોય છે, પોતાના અંદરની સાથે ચક્રને પણ એક્ટિવ કરતા હોય છે, જેને આપણે કહીએ ને કુંડલિનીને એક્ટિવ કરવી તમારે. આવી જ રીતે એ લોકો સાધના અને તપસ્યામાં રહેલા હોય છે અને દેહનો ત્યાગ કરે છે તો નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. અહીંયા ભગવાન ગતિ કઈ બતાવે છે, અહીંયા ભગવાન એમ નથી કહેતા કે ભાઈ મારા ધામમાં જાય છે. દિવ્ય લોકમાં એટલે કે ભાઈ ઉચ્ચતર લોકમાં જાય છે. એટલે કે એ લોકોની જે ઈચ્છા હતી કે ભગવાનની સાથે એકાકાર અથવા ભગવાનની સાથે વિલીન થઈ જાવ તમારે, અને એને જ અંતિમ લક્ષ્ય એ લોકો માનતા હતા, તો એ લોકો એવા ત્યાં સ્ટેજ સુધી પહોંચી શકે છે. હજી યોગ માયાનો પડદો એ લોકો ક્રોસ નથી કરી શક્યા અને ભગવાનના ધામ અથવા તો ભગવાનના સાયુજ્ય રૂપની એ લોકો સામીપ્ય ટાઈપની જે મુક્તિ છે તમારી એ પ્રાપ્ત નથી કરી શક્યા, કારણ કે એ લોકોને આ ટાઈપમાં જ ઈચ્છા હોય છે ભગવાનના નિરાકાર રૂપમાં. તો આ જે મુક્તિ હોય છે એ લોકોને સાયુજ્ય મુક્તિ કહેવાય તમારી. આ રીતે દિવ્ય લોકમાં પ્રવેશ કરે છે. તો આમ આપણે આજના અહીંયા 13 શ્લોક પૂરા થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદને પ્રણામ. હવે આના સંદર્ભમાં કોઈને પ્રશ્ન હોય તો પૂછી શકે છે. આજે સ્ટાર્ટિંગમાં થોડું મને પ્રોબ્લેમ હતો, એના માટે માફી ચાહું છું. જી અમલતા માતાજી આપણો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. એટેન્ડન્સ મારે નથી ભરાણી, લિંક મોકલો ને, કયો ને માતાજીને. ઓકે, માનસી માતાજી એકવાર ફરીથી એટેન્ડન્સ લિંક મોકલાવી દે ને. હરે કૃષ્ણ પ્રભુજી. જી જય શ્રી માતાજી, બોલો હરે કૃષ્ણ. જાગૃતિ માતાજી આપનો એન્ડ છે. ચાલો માનસી માતાજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો એમના માતાજી મારી હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, જી જાગૃતિ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં 10મા શ્લોકમાં છે ને પ્રભુજી કે મૃત્યુ સમયે મનુષ્યનું મન અત્યંત અસ્વસ્થ રહેતું હોવાથી
તેને પોતાના જીવન દરમિયાન યોગના માધ્યમ દ્વારા આધ્યાત્મની સાધના કરવી જોઈએ. એટલે ભક્તિ યોગની વાત કરે છે પ્રભુજી. હા માતાજી, યોગના માધ્યમ દ્વારા એટલે કે ડેફિનેટલી ભક્તિ યોગની છે તમારે, અને ભગવાન માટેની સાધના કરવી જોઈએ, એટલે કે જે સાધના આધ્યાત્મની ભક્તિ છે સાધના ને. કરવી જોઈએ. હા. પણ પ્રભુજી લાસ્ટમાં તો એવું કીધું છે કે મન અત્યંત અસ્વસ્થ રહેતું હોવાથી તો આપણને મન જ એટલું મૃત્યુથી એવું હોય આપણને, તો આ કેવી રીતના પોસિબલ થાય પછી? ડેફિનેટલી જેમ કીધું ને કે ભાઈ મૃત્યુ બહુ કષ્ટદાયક અને બહુ પીડાદાયક હોય છે તમારે. તો એના માટે શું છે, આપણે જેમ આજીવન અભ્યાસ કરેલો હોય ને, તો ભગવાન કહે છે કે ભાઈ જો મૃત્યુ સમયે કદાચ એવા કોઈ સંજોગો અને પરિસ્થિતિ સર્જાઈ જાય છે કે જો એ મારું સ્મરણ ન કરી શકે, પણ એણે જે કરેલું હશે એ હું ભૂલીશ નહીં તમારે. જેમ કે આના સંદર્ભમાં તમને ખ્યાલ હોય તો આપણે અજામિલની સ્ટોરી બી લઈએ છીએ આપણે. અને એક કુલ શેખરની આપણે એક પ્રાર્થના બી છે. એમણે શું કીધેલું હતું કે ભાઈ મૃત્યુ સમયે કદાચ મારો શ્વાસ રૂંઘાઈ જાય અને હું આપનું સ્મરણ ન કરી શકું, તો તમે બધું તમને યાદ કરવાની કે ને કે ભાઈ યાચિકા કરે છે કે ભાઈ તમે મેં જે કાંઈ પણ કરેલું હોય પહેલા તમારે એને તમે યાદ કરજો. અને આપણે ઈશોપનિષદમાં પણ એક મંત્ર દ્વારા આપણે લઈએ છીએ લેવલ 3 તમારે, અને લગભગ મારા ખ્યાલથી આપણે 17મો કે 18મો મંત્ર છે. એમાં પણ ભગવાનને આપણે યાચિકા કરીએ છીએ કે જો મૃત્યુ સમયે આવી પરિસ્થિતિ સર્જાય અને હું આપનું નામ સ્મરણ ન લઈ શકું, તમારે આપને યાદ ન કરી શકું તમારે, તો મેં જે કાંઈ પણ કર્યું હશે એ બધું તમે યાદ કરજો અને મારી યાત્રામાં તમે મને આગળ વધારજો તમારે. તો જે પ્રમાણે તમે કહો છો ને, તો ડેફિનેટલી ઘણીવાર આપણે મૃત્યુ સમયે આવી બધી પરિસ્થિતિ સર્જાઈ જાય છે. એમ આજે પણ આપણે ડિસ્કસ કર્યું, શ્વાસ ન લઈ શકીએ, હાથમાં માળા બી ન પકડી શકીએ તમારે, એટલું આપણું શરીર ધ્રુજતું હોય તમારે. આપણને ઘણીવાર માની લો કોઈ કોમામાં વયા ગયા તમારે, કે કંઈ પણ થયું હોય તમારે, તો શું છે આવી બધી પરિસ્થિતિમાં આપણે જો આજીવન જે કરેલું હશે ને એ ભગવાન ભૂલશે નહીં તમારે. જેમ ભગવાને કીધું ને કે ભાઈ હું અધિયજ્ઞ તરીકે બધાના હૃદયમાં રહેલો છું, તો ભગવાન આ બધું બી તો જોવે જ છે ને તમારે, એ બધું બી જાણે છે, એ બધું બી એને ખબર છે તમારે. તો આવી પરિસ્થિતિમાં પણ ભગવાન આપણને આપણો ઉદ્ધાર કરી શકે છે તમારે. કહેવાનો તાત્પર્ય એ છે કે ભાઈ આપણો અંદરનો ભાવ જે છે એ ભગવાન પ્રત્યે સમર્પિત થયેલો હોવો જોઈએ. અને મૃત્યુ સમયે ક્યાંક આપણો આમ તેમ જીવ ભટકવો ન જોઈએ તમારે, ભગવાન સિવાય છોડીને. ક્લિયર માતાજી? હા પ્રભુ, ક્લિયર. ઓકે. શું કહેશો જિગીષા માતાજી? આપનો એન્ડ છે. દિગ્નેશ પ્રભુજી, આપ શું કહેશો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. મૃત્યુ સમયે કોમામાં હોય તે માણસની ગતિ શું થાય? મૃત્યુ સમયે જો કોમામાં હોય ને, તો એક રીતે આપણે જોવા જઈએ ને, તેનું શરીર નો ચાલતું હોય બરાબર છે, પણ આપણે કહીએ ને કે ઘણીવાર એની હજી અંદરનું મગજ ચાલતું હોય છે તમારે, અથવા એની આપણે બુદ્ધિ ચાલતી હોય છે, બ્રેઇન ચાલતું હોય છે તમારે. તો જો બ્રેઇનમાં પણ એને ભગવાનનું સ્મરણ અને યાદ કરતો હોય તમારે, તો પણ એ જેમ ભગવાને કીધું ને કે ભાઈ મને યાદ કરતો હશે અને મારું સ્મરણ કરતો હશે તો મને નિશ્ચિતપણે પ્રાપ્ત કરશે. એમને પણ જો આખી જિંદગી યાદ જ નહીં કર્યા હોય તો પછી તે માણસનું શું થાય? આખી જિંદગી તમે શું કીધું? નોર્મલી આપણે કેવું કે મૂકી દીધું તેવું, એટલે એ વ્યક્તિની ગતિ શું થાય? એક મિનિટ ફરીથી બોલો ને, 2 અવાજ ક્રોસ થયા, સંભળાણું નહીં બરાબર. એ માણસે આમ આપણે નિરંતર કેવું કે પહેલા કેવી ભક્તિ કરતા હતા કે દીવા કર્યા ને પતી ગયું એમ.